Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna. Hare Krishna Prabhuji. Hare Krishna. Thank you very much. બધાનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને પ્રભુજી ખૂબ જ આનંદ આવે છે. હા, ખરેખર. હા, સાથે જપ કરવાનો આનંદ અલગ જ છે માતાજી. કીર્તન જેવું લાગે. હા. સો આજે જેમને વિડીયો ચાલુ રાખીને માળા કરી છે એ બધાનો આભાર. કેયુર પ્રભુજીએ વિડીયો ચાલુ રાખેલો અને માળા કરતા હતા. ખુશી માતાજી પણ વિડીયો ચાલુ રાખીને માળા કરી છે. જયશ્રી માતાજી એમને પણ એ રીતે ચાલુ વિડીયોએ માળા કરી છે. ખુશ્બુ માતાજીએ પણ માળા કરી છે. દિશા માતાજીએ માળા કરી છે. હરલીન માતાજીએ માળા કરી છે. એમનું નામ કંઈક અલગ છે, કોકિલા માતાજી છે કદાચ, બરાબર, ગલત નામ આવે છે. ઓકે. પછી અમિતા માતાજીએ ચાલુ વિડીયોએ માળા કરી છે. સીમા માતાજીએ પણ માળા કરી છે ચાલુ વિડીયોએ. દિયા માતાજીએ કરી છે માળા. ઉર્વશી માતાજીએ કરી છે માળા. તેજસ પ્રભુજીએ કરી છે અને કીર્તિ માતાજીએ. આઈ હોપ આઈ હેવ કવર્ડ. પણ બહુ જ જેને કહેવાય ને કે સૌથી પ્રભાવશાળી જે પ્રેક્ટિકલ છે એ આપણે બધા સાથે કરી રહ્યા છીએ. તો ચૈતન્ય મહાપ્રભુ, શ્રીલા પ્રભુપાદ એ બધાની આપણા ઉપર ખૂબ ખૂબ કૃપા વરસશે એક સાથે આ કરવા માટે. સો વેરી નાઇસ ટુ ડુ ધેટ. અને આજે આપણે છઠ્ઠો અધ્યાય જોવાનો છે. 6 દિવસ થઈ ગયા છે, બહુ જ ઝડપથી પસાર થઈ ગયા છે. અને આપણે we are at 7:59, right? અને still we can do a small kirtan, maybe 2 minutes kirtan. Let me see who can do a small kirtan. 1 minute. Okay, Seema Mataji, Seema Soni Mataji, can you do a small kirtan? તમે હાથ ઊંચો કર્યો છે. ઓકે, અનમ્યુટ કરો તમે. તમે અનમ્યુટ નથી કરી શકતા? તમારો અવાજ નથી આવતો. We are not able to hear you. તમે અનમ્યુટ છો પણ અવાજ નથી આવતો માતાજી. No voice. Okay. Okay. Then we should have to start. Let me see. શિવા માતાજી તમે ચેક કરો. Meanwhile, let me share. Okay. તમારો અવાજ નથી આવતો તો આજે આપણે ચાલુ કરીશું. નાનું કીર્તન હું જ કરી લઈશ અને then we will start. Okay. શિલા પ્રભુપાદ की जय. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेव
श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। श्रीला प्रभुपाद। Okay, right. So ગઈકાલે આપણે પાંચમો અધ્યાય જે જોયો હતો એનું થોડુંક રિકેપ કરવું પડશે આપણે, બીકોઝ એમાં એક મહત્વનું પોઈન્ટ જે છે આપણે ડ્યુ ટુ પોઝિટિવ ઓફ ટાઈમ વી કુડ નોટ ટેક, તો આજે આપણે લઈશું. બિફોર ધેટ વી વિલ હેવ અ સ્મોલ રિકેપ. પહેલા ચેપ્ટર 1 નું રિકેપ. ચેપ્ટર 1 માં આપણે જોયું કે બહુ ક્લિયરલી આપણને કહેવામાં આવ્યું કે કૃષ્ણજી જે છે એ અર્જુનની સાઈડ છે અને એટલા કારણે પાંડવોનો અને અર્જુનનો વિજય છે નિશ્ચિત છે. સો પોઈન્ટ નંબર 1 છે, આપણે બધા, તમે બધા આજે વિશ્વના સૌથી મોટા ભગવદ્ ગીતાના ઓનલાઈન કોર્સમાં આવ્યા છો, તો ધીમે ધીમે કૃષ્ણજી આપણી સાઈડ આવી રહ્યા છે. તો આ સંસાર રૂપી અને જે આ યુદ્ધ છે એમાં આપણો વિજય નિશ્ચિત છે. સો એ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. બીજો પોઈન્ટ આપણે પહેલા અધ્યાયમાં જોયો કે ભગવાન અચ્યુત છે. અર્જુને પહેલું સંબોધન ભગવાનને અચ્યુત કહીને કીધું છે કે રથને બંને વચ્ચે લઈ લો, બંને સેનાઓ વચ્ચે. તો ભગવાન કદી એમના કમિટમેન્ટમાં કે ભક્તોની કામ કરવા માટે કદી ડિફર થવાના નથી. એ ઓન ટાઈમ કે બિફોર ટાઈમ આવીને ઉભા રહેવાના છે. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને ભગવાનને ભક્તોના આદેશ લેવા ગમે છે. જો આપણે સારા ભક્ત બનીએ તો તમે વિચારો, અર્જુનના ડ્રાઈવર બન્યા ભગવાન, તો એ રીતે ક્યાંથી, આઈ મીન ભગવાન કઈ હદ સુધી જઈ શકે છે, રાઈટ? બીજા અધ્યાયમાં આવીએ. પહેલા અધ્યાયમાં અર્જુને 4 પ્રશ્ન કર્યા અને 5મો બીજા અધ્યાયની શરૂઆતમાં કર્યો. અને બીજા અધ્યાયના 7મા શ્લોકમાં અર્જુને ભગવાનની શરણાગતિ સ્વીકારી. કાર્પણ્ય દોષો ભત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢ ચેતા યત શ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે અહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. તો ભગવત શરણાગતિ જે છે એ અર્જુને ગ્રહણ કરી અને મિત્રમાંથી શિષ્ય બન્યો અને ભગવાન તરત જ મુસ્કુરાતા ભગવાને એને માર્ગ દેખાડવાનું ચાલુ કર્યું. અને એમાં આપણે શ્લોક જોયો, નેહાભિક્રમ નાશોસ્તિ. તો ભક્તિમાં કરેલું સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતોપયાત. થોડું પણ આપણે એક ડગલું લઈએ છીએ, લાઈક અત્યારે આ 1 કલાક ઇન્વેસ્ટ કરીએ છીએ, એ બધું જ બેંક બેલેન્સમાં આપણું એડ થતું જાય છે. આના પછી તમે જ્યારે ઘરે હો ત્યારે ભગવદ્ ગીતા વાંચો, તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, ભગવાનને ફૂડ ઓફર કરો, તો આ બધી વસ્તુઓ જે છે એ આપણા એકાઉન્ટ્સમાં એડ થતી જાય છે. અને સામાન્ય જેવું નથી કે આપણે એક્ઝામમાં ના બેઠા તો આખું વર્ષ પછી રાહ જોવાની ને પછી જાય એટલે આપણું વર્ષ બગડે. પણ આમાં તો જ્યાંથી બી આપણે પૂરું કર્યું હોય ત્યાંથી આગળ ચાલુ કરવાનું છે. એટલે દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. બીજું, ભક્તો હોય છે એમની બુદ્ધિ કેવી હોય છે? વ્યવસાયાત્મિકા બુદ્ધિ હોય છે, એટલે નિશ્ચય વાળા હોય છે. તમે જુઓ, આજે માળા વખતે આપણે ઓલમોસ્ટ 20 થી 25 લોકો થઈ ગયેલા. એટલે દેટ મીન્સ કે બુદ્ધિની જે નિશ્ચયાત્મકતા હોય છે, બુદ્ધિનો જે ઉત્સાહ હોય છે, બુદ્ધિમાં એક જે ધૈર્ય આવવું જોઈએ, એ બધું આવવાનું ચાલુ થાય છે. જેમ જેમ આપણે ભગવાનના વિશે સાંભળીએ, જેમ જેમ આપણે એના વિશે ચિંતન કરીએ, જેમ જેમ આપણે એના ભક્તો વિશે સાંભળીએ, ભક્તોની કથાઓ સાંભળીએ, એમ એમ આપણી બુદ્ધિમાં ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય વધવા મળે છે.
રાઈટ. તો એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, વ્યવસાયાત્મિકા બુદ્ધિ. બીજું કે ભક્તિ જે છે એ ત્રિગુણ જે છે, 17 રજસ તમસ, એનાથી ઉપરનું પ્લેટફોર્મ છે. એટલે જેવા આપણે ભક્તિમાં ડેવલપ કરવાનું ચાલુ કરીએ તો આ 3 ગુણોથી ઉપર આવવાનું ચાલુ કરીએ. નહીં તો આપણી મોટાભાગની પરેશાન ગતિ જે છે એ 3 ગુણોના કારણે જ હોય છે. આપણે બંધાયેલા છીએ. ફોટો જોયો હતો ને, બહુ સરસ એક ચિત્ર હતું કે આપણે 3 ગુણો આપણને પેલા કઠપુતળીની જેમ નચાવે છે. એટલે એમાંથી ઉપર આવવાનું આપણું સ્ટેપ બાય સ્ટેપ ચાલુ થઈ જાય છે. અને આપણે જો મન અને ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી હોય તો ભક્તિ જ એકમાત્ર માર્ગ છે કે જેનાથી ધીમે ધીમે બહાર અવાશે. પોઝિટિવ તરફ જઈએ તો નેગેટિવ ઓટોમેટિક છૂટતું જશે. એના સિવાય કોઈ માર્ગ નથી. 3જા ચેપ્ટરમાં આવીએ તો 3જા ચેપ્ટરમાં કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલેષુ કદાચન. તો એના ઉપરથી આપણને ખબર પડી કે કર્મ કેવું કરવું જોઈએ, નિષ્કામ કર્મ કરવું જોઈએ, સકામ કર્મ કરવું જોઈએ કે કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ કરવું જોઈએ. એ આપણને 3માંથી ખબર પડી. અને જે કર્મ એ ભગવાન માટે ના કરીએ એ કર્મ વૃથા છે. ભગવાનને યાદ કરીને ના કરીએ તો એ કર્મ એકદમ વ્યય છે. એટલે યજ્ઞ કોઈ પણ કામ ભગવાન માટે કરીએ તો એ યજ્ઞ બની જાય. એટલા માટે ઇટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટુ ડુ ધેટ. અને મયી સર્વાણી કર્માણી, ભગવાને તો 3જા અધ્યાયમાં જ કહી દીધું કે વન હેઝ ટુ ડિવોટ ઓલ વર્ક્સ ટુ કૃષ્ણ. ભલે આપણે ગમે તે કરતા હોઈએ, ગમે તેવું કામ હોય આપણું, આપણને એવું લાગે કે આપણા કામમાં 100 બુરાઈઓ છે, પણ ઇફ વી ડુ ઇટ ફોર કૃષ્ણ ધેન પ્યોરિફિકેશન સ્ટાર્ટ. સ્લોલી ઇટ સ્ટાર્ટ. 4થા અધ્યાયમાં આપણે શું જોયું કે 1 થી 10 શ્લોકમાં ભગવાને એક કેટલા સરસ શ્લોક છે, 10 અદ્ભુત શ્લોક છે. જો ટાઈમ મળે તો એ તમે ફરીથી પણ વાંચો. પ્રભુપાદના ભાવાર્થ વાંચો, જે અદ્ભુત ભાવાર્થ છે. અજો અપિયન સ્વયં આત્મા. તો એમ કરીને ભગવાન કહે છે હું અજન્મા છું, સર્વલોક મહેશ્વરમ, હું બધા લોકનો સ્વામી છું. એ બધું જ ભગવાન કહે છે 10 શ્લોકમાં. એટલે આપણને ખબર પડે છે કે ભગવાન જે છે અને એમનું જન્મ અને એમના કર્મ બધા દિવ્ય છે. 5મા અધ્યાયમાં શું જોયું કે બધા જ જે યજ્ઞ કરીએ, ભોક્તારમ યજ્ઞ તપસામ, એટલે બધા જ યજ્ઞોના ભોગતા એ છે ફાઇનલી. તો એનાથી આપણને એમની વિભૂતિ ખબર પડે છે. આ રીતે આપણે 5 અધ્યાય જોયા છે. અને હવે 6થા અધ્યાયમાં આવીએ છીએ. અને 5મા અધ્યાયનું જે પ્રેઝન્ટેશન હતું એમાં આપણે એક જે સ્ટોરી જોઈ. 4થા અધ્યાયમાં આપણે મૃગારીની જોઈ ઘટના. 5મા અધ્યાયમાં આપણે સ્ટોરી જોઈ નૃગ મહારાજની. અને 5મા અધ્યાયમાં જ વી હેડ ટુ કવર ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઓફ હરિદાસ ઠાકુર. હરિદાસ ઠાકુર કોણ હતા? ઓકે, તો એ જે વાત છે એ આપણને જોવાની બાકી હતી, તો એ આપણે અહીંયા કવર કરી લઈશું. સો દેટ કારણ કે એનું કનેક્શન છે, જે 6થો અધ્યાય આવે છે ને એની સાથે એનું ડીપ કનેક્શન છે. સો વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ ધેટ. ઓકે, તો આ જે પિક્ચર દેખાય છે તમને એ હરિદાસ ઠાકુરનું ચિત્ર છે. હરિદાસ ઠાકુર કોણ હતા એક બ્રીફમાં કહી દઉં તો હરિદાસ ઠાકુર જે હતા એ ભગવાનના અનન્ય ભક્ત હતા. ચૈતન્ય મહાપ્રભુની સાથે આવેલા. અને એમને ચૈતન્ય મહાપ્રભુએ નામાચાર્યની પદવી આપેલી. એટલે જ્યારે જપ કરતા હોઈએ, જપ શરૂ કરીએ ત્યારે પ્રણામ કરીએ શિલા પ્રભુપાદને, પછી નામાચાર્ય હરિદાસ ઠાકુરને યાદ કરીએ અને ચૈતન્ય મહાપ્રભુને યાદ કરીએ અને પછી જપ ચાલુ કરીએ. તો એમની કેવી વાર્તા હતી કે એટલે એમની ઘટના જે બની બેંગાલમાં જ હતા. તો એકદમ યંગ ઉંમરે, એકદમ જે તમને અત્યારે ફોટામાં દેખાય છે ને કે તરુણાવસ્થા પૂરી થવાની હોય એ સ્ટેજમાં એમને જન્મથી જ એ તો ભગવાનના ભક્ત હતા. અને તમને બધાને જાણીને બહુ આશ્ચર્ય થશે કે એમનો જન્મ મુસ્લિમ પરિવારમાં થયો હતો એ જ સમયે. અને છતાં પણ એમને ભગવાનની ખૂબ જ જેને કહેવાય ને ભક્તિ હતી. ચૈતન્ય મહાપ્રભુ ના પગલે એ ચાલેલા, પણ છતાં એમનો જન્મ મુસ્લિમ પરિવારમાં થયો હતો એટલે ખૂબ જ ભગવાનથી પોતે જ દૂર રહેતા હતા. ભગવાન એમને સામેથી રોજ મળવા, જ્યારે પુરી હતા તો ભગવાન રોજ એમને મળવા જાય, દર્શન કરી જગન્નાથના, અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ એમને મળવા જતા હતા. તો એ જ્યારે બંગાળમાં હતા ત્યારની વાત છે. તો ત્યારે એમને જ્યારે લાગ્યું કે હવે મારે બહુ જ સિન્સિયરલી ને સિરિયસલી એફર્ટ મૂકવા જેવા છે, તો એ ઘર છોડી અને બેનાપોલ કરીને એક જંગલ છે ત્યાં આગળ બંગાળમાં, બેનાપોલ. તો એ બેનાપોલના જંગલમાં એ ગયા અને ત્યાં આગળ એક સરસ કુટિયા બનાવી વાંસ ઝાડપાનની, અને એમાં કુટિયાની આગળ તુલસીજીને સરસ સ્થાપન કર્યું અને ત્યાં એ જપ કરવા મળ્યા. અને જપ એટલે કેવા કરે જપ તમને ખબર છે? રોજના એ 3 લાખ જપ કરે.
જસ્ટ વિચારી જુઓ, આપણે 16 માળા કરવાની હોય, 2 કલાક જપ કરવાના હોય, તો આપણને એમ લાગે કે 2 કલાકનું કામ તો બહુ અઘરું છે. ઇવન જવા દો, 1 માળા બી આપણે પહેલી ચાલુ કરીએ, માળા કરતા હોઈએ તો એમ લાગે કે ઓહો કેટલું મગજ આમ ચાલે તેમ ચાલે, પેલું કરવાનું ઓલું કરવાનું ઘણું યાદ આવે. એ 3 લાખ માળા 3 લાખ જપ કરતા હરે કૃષ્ણ મહામંત્રના. અને દેટ મીન્સ કે હાર્ડલી એમની પાસે કોઈ ટાઈમ રહેતો કે જેમાં એ સૂઈ જતા, હાર્ડલી એમની પાસે કોઈ ટાઈમ રહેતો કે જેમાં બીજી કોઈ પ્રવૃત્તિ કરતા. ફૂલ ટાઈમ ચેન્ટિંગ, 100%, જે કહેવાય ને ફૂલ ટાઈમ ડેડિકેટેડ ડિવોટીઝ હોય છે, એવી રીતે ફૂલ ટાઈમ ડેડિકેટેડ ચેન્ટિંગ. એ રીતે એ બેનાપોલના જંગલમાં રહેતા હતા. હવે આખો જે એરિયા હતો ને, એ બેનાપોલ જંગલ ને બાજુમાં ગામ ને નદી ને બધું જ એક જમીનદારના વર્ચસ્વમાં આવતું હતું. એ જમીનદારનું નામ હતું રામચંદ્ર ખાન. આ જે રામચંદ્ર ખાન હતો એને વૈષ્ણવો અને ભગવાનના ભક્તો પ્રત્યે બહુ સૂગ હતી. સ્વાભાવિક છે, જ્યાં આગળ ગામ હોય ત્યાં આગળ ખાલી જગ્યા હોય, ઉકરડો હોય જ, બરાબર છે. તો એમને બહુ સૂગ હતી અને પોતે બહુ નાસ્તિક હતો. એ એક નંબરનો નાસ્તિક માણસ. અને એને બી ખબર પડી કે હરિદાસ ઠાકુરનું લોકો બહુ માને છે. લોકો એટલા બધા એમનાથી અભિભાવ થઈ ગયા હતા, એમના દર્શન માટે જતા હતા. એટલે એને લાગ્યું કે આ ખોટું છે, આ ભગવાનનું નામ લે અને એનું આટલું બધું નામ થાય, મને ના પોસાય. તો એ પ્રેક્ટિકલી બહુ જ જેને કહેવાય ને કે નાસ્તિક માણસ હતો. તો એને બહુ બધા અખતરા કર્યા, જાતના ટ્રાય કર્યા કે હરિદાસ ઠાકુરને ઉપસાવવાનો પ્રયત્ન કર્યો કે સામે ઝઘડો કરે એની સાથે, અથવા તો એના વિશે કંઈક ખરાબ બોલે. બધો જ ટ્રાય કર્યો, પણ હરિદાસ ઠાકુરથી એમને કશું કઢાઈ શક્યા નહીં. એક વસ્તુ બી એમના મોંમાંથી બહાર નીકળી નહીં. એટલે પછી એને થયું કે આને તો ફસાવવો પડશે, કારણ કે એ દુષ્ટ માણસ હતો, બરાબર. દુષ્ટ બધે જ હોય. અને એને થયું કે આ હરિદાસ ઠાકુરને ફસાવવું. તો કેવી રીતે ફસાવવું? કોઈ બી સાત્વિક સંત માણસને ફસાવવો હોય તો એના ચારિત્ર ઉપર ડાઘ લાગે તો લોકો એને એમના સ્તરમાંથી નીચા ઉતારે, માનસિક એના લેવલમાંથી, નહીં તો ના ઉતારે. એટલે એને ગામના વેશ્યાલયમાંથી બધી વેશ્યાઓને બોલાવી અને કીધું કે મારે આ કામ કરવું છે, કે તમને બધાને ખબર હોય કે ન હોય, પણ કે બેનાવેલના જંગલમાં હરિદાસ ઠાકુર કરીને એક વ્યક્તિ રહે છે અને એનું મારે પતન કરાવવું છે. તમે એના માટે કોઈ બી રસ્તો શોધી કાઢો. એટલે એ બધી વેશ્યાઓ હતી, એમાંની એક આકર્ષક યુવાન યુવતી હતી, એ આવી અને એ કહે છે કે મને 3 દિવસનો સમય આપો, 3 દિવસમાં હું હરિદાસ ઠાકુરને નું પતન કરાવીશ. એટલે રામચંદ્ર ખાન જે જમીનદાર હતો એણે કીધું કે મારી સાથે મારો જે ચોકિયાત છે, સિક્યોરિટી વાળો છે, એ બી આવશે. એટલે જેવો એનું એ પરિસ્થિતિમાં આવે એવું તું ઈશારો કરજે તો એ આવીને હરિદાસને પકડી લેશે. એટલે આને કીધું કે નહીં, તમે આજે નહીં મોકલતા, પહેલા દિવસે મને એને ફસાવા દો, તમે બીજા દિવસે એને મોકલજો, હું કહું એટલે. તો આ રીતે આખો પેંતરો રચાઈ ગયો, જેને કહેવાય કે પ્રપંચ રચાઈ ગયું. અને આ જે યુવતી છે એ હરિદાસ ઠાકુર પાસે રાતના સમયે જાય છે. અને એ જાય છે, એ વખતની ટ્રેડિશન જે હોય એ પ્રમાણે એને ગઈ તો બહાર તુલસી કાર્યો હતો, એટલે એને પ્રણામ કર્યા. પછી અંદર જઈને હરિદાસ ઠાકુરને પણ પ્રણામ કર્યા. અને આ રીતે એ બહુ જ જેને કહેવાય ને કે ઘડાયેલી વ્યક્તિ હતી. એટલે બધી જ રીતે સામ દામ દંડ ભેદ ઉપયોગ કરવા માંગતી હતી. એને પ્રણામ કર્યા અને હરિદાસ ઠાકુરને કીધું કે તમે તો બહુ મોટા ભગવાનના ભક્ત છો, તમે બહુ મોટા પ્રચારક છો, તમારું લોકોમાં ખૂબ નામ છે, અને તમારા દેહની કાંતિ બી બહુ સરસ છે. તમે હજી આમ જાણે સૂર્યનો ઉદય થતો હોય એવી રીતે તમારા દેહની કાંતિ એક તરુણાવસ્થામાંથી યુવાવસ્થામાં આવતા યુવક જેવી છે. અને એવી કોઈ સ્ત્રી ના હોય કે તમને જોઈને મોહી ના પડે. એટલે મને એવી તમારી સાથે ભોગ ભોગવવાની ઈચ્છા થઈ છે, અને મેં મારું મન લાલસાથી યુક્ત થઈ ગયું છે. અને જો તમે મારી હવે ધમકી આપે છે, હવે જો તમે મારી વાત નહીં માનો તો મારો પ્રાણ છે મારા શરીરને છોડી દેશે. એટલે શરૂઆત સારાથી ચાલુ કરી, વખાણ કરવાના ચાલુ કર્યા, અને છેલ્લે ધમકી પણ આપી દીધી. એટલે આને કહેવાય કે પેલી ઘડાયેલી જે રમત હોય. હરિદાસ ઠાકુર તો ભગવાનના ભક્ત હતા, ખૂબ દયાળુ હતા. એમને કીધું કે ચોક્કસ હું તને સ્વીકારીશ, અને તારી ઈચ્છા પ્રમાણે હું તને સ્વીકારીને તને તારી સાથે ભોગમાં જોડાઈશ. પણ મારી એક શરત છે, મારે છે ને જપના જેટલા મારે જપ કરવાના છે માળા ઉપર એ પૂરા કરું પછી જ હું કરી શકું.
એટલે ત્યાં સુધી તારે અહીંયા બેસવું પડશે અને હું જે હરિનામ હરે કૃષ્ણના જપ કરું છું એ તારે સાંભળવાના. તો યુવતી એગ્રી થઈ ગઈ અને બેસી ત્યાં આગળ. અને હરિદાસ ઠાકુર તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એમના જપ ચાલુ છે. આખી રાત ધીમે ધીમે કરીને નીકળી ગઈ અને સવારનું ભાખોડિયું થયું અને સૂર્યનારાયણનો થોડો પ્રકાશ આવ્યો એટલે પેલી જે વેશ્યા હતી એ ત્યાં આગળથી ઊભી થઈ અને જતી રહી. સીધી ગઈ રામચંદ્ર ખાનના ઘરે અને રામચંદ્ર ખાનને કીધું કે આજે તો આવું થયું, એમને કીધું હતું પણ આ શક્ય બન્યું નથી, હવે હું કાલે પ્રયત્ન કરીશ એમ કરીને બીજે દિવસે એ પહોંચી ગઈ ફરીથી એ જ સમયે ત્યાં આગળ, ફરીથી સુંદર રીતે તૈયાર થઈને અને એના ત્યાં આગળ જઈ અને તુલસીજીને પ્રણામ કર્યા અને હરિદાસજીને પ્રણામ કર્યા અને ફરીથી ત્યાં બેસીને ચેન ચાળાને એ કરવા મળી. અને એને જોઈને હરિદાસ ઠાકુરે કીધું કે સોરી, મેં તને કાલે કીધું હતું કે આપણે હું તને સ્વીકારીશ પણ એ શક્ય બન્યું નહીં, કારણ કે મારે એક નિયમ છે કે મારે 1 મહિનાની અંદર 1 કરોડ જપ કરવાના છે અને હું જસ્ટ હવે પૂરા કરવામાં જ છું. રોજના 3 કલાક કરું છું એટલે મને એવું લાગે છે કે આજે તો પતી જ જવા જોઈએ. એટલે તું બેસ અહીંયા આગળ, તું હું જે હરિનામ લઉં છું એ સાંભળ અને જેવા મારા જપ પૂરા થાય એવા હું તને ચોક્કસ સ્વીકારીશ. એટલે એમ કરીને ફરીથી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે ફરીથી આખી રાત પસાર થઈ ગઈ. આખી રાત પસાર થઈ ગઈ અને યુવતી જે છે એ એવું વિચાર એને બી થોડી અશાંતિ થઈ. એટલે એને જોઈને હરિદાસ ઠાકુરે કીધું કે હવે તો થોડાક જ બાકી છે, કાલે તો ચોક્કસ પૂરા થઈ જ જશે, હું ટ્રાય કરું જ છું દિવસ રાત, એટલે કાલે પૂરા થવા જોઈએ. યુવતી ફરીથી રામચંદ્ર ખાનને પાસે ગઈને કીધું કે 2 દિવસ તો આ એમને કોઈક પ્રતિજ્ઞા લીધી છે કે આટલા જપ કરવાના, એટલે નથી થઈ, કાલે તો ચોક્કસ હું આ કામ કરી નાખીશ. બીજે છેલ્લે દિવસે એ વહેલી જાય છે, સાંજના સમયે, સાંજ જેવી થવા આવે એવી તરત જ ત્યાં પહોંચી જાય છે. એટલે હરિદાસ ઠાકુર જે છે એમના જપ ચાલુ જ છે. હરિદાસ ઠાકુર કહે છે કે બસ આજે તો છેલ્લો દિવસ છે, તું અહીંયા બેસ અને મારા જપ સાંભળ, હવે તો પૂરા જ થવામાં છે. પણ જેવા ત્રીજા રાતના જપ ચાલુ થયા, થોડોક સમય ગયો અને આ જે યુવતી હતી એનું મનનું ટોટલી પરિવર્તન થઈ ગયું. એને લાગ્યું કે આ હું મોટી ભૂલ કરી રહ્યો છું, કારણ કે હરિદાસ ઠાકુરે એટલા બધા જપ કરેલા, એમના મોંએથી જે હરિનામ નીકળ્યું એ સીધું જ આ જે યુવતી હતી એના હૃદયમાં ગયું અને એનું જે અંદરની જે કલ્મશા હતી એ બધી નાશ પામી ગઈ અને પવિત્રતા ઉભરી આવી. અને તરત જ એ રડતી રડતી હરિદાસ ઠાકુરના પગે પડી કે હે પ્રભુ, મને માફ કરો, હું એક પતિ જ છું, મને મારો ઉદ્ધાર કરો, કારણ કે તમને ખબર નથી તમારી પાછળ પેલા રામચંદ્ર ખાને મોટામાં મોટું ષડયંત્ર રચ્યું છે અને મને તમને ફસાવવા માટે અહીંયા મોકલી છે. એટલે એ રડવા મળી. તો હરિદાસ ઠાકુર કહે છે કે તને શું લાગે છે, મને ખબર નથી? મને તો એ જ દિવસે ખબર હતી કે જ્યારે રામચંદ્ર ખાને મારી પાસે તને મોકલવાનું નક્કી કર્યું, પણ તું અહીંયા આવી તો મને થયું કે તારો ઉદ્ધાર કરું, એટલા માટે હું 3 દિવસ અહીંયા રોકાયો છું. એટલે આટલું જાણ્યા પછી તો એ જે વેશ્યા હતી એને તો ઓર બી ખબર પડી ગઈ કે આ તો બહુ પહોંચેલા વ્યક્તિ છે, ભગવાનના અનન્ય ભક્ત છે. એ રડી પડી અને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને કીધું કે મેં તો એવો વ્યવસાય જ પસંદ કર્યો છે જે પતિ જ છે. જીવનમાં મેં અનેક પાપમય કાર્ય કર્યા છે અને એના કારણે મારો તો કોઈ ઉદ્ધાર શક્ય જ નથી. પણ તમે હંમેશા ભગવાનનો ભક્ત હોય, દયાળુ હોય અને મારા જીવનમાં કોઈક એવું કાર્ય થયું છે જેના કારણે મને આપનો સંપર્ક થયો. હવે મારે આ પ્રકારનું જીવન જીવવું નથી, મને કૃપા કરીને તમે માર્ગ બતાવો. જેવી રીતે મૃગારીએ નારદજીને કીધું હતું, રાઈટ, કે એને ખબર પડી ગઈ કે મારી સામે ભક્ત છે અને ભક્ત મારી સામે મારા કોઈક નસીબના કારણે આવ્યા છે, હવે મારે આ મોકો છોડવો જોઈએ નહીં. એવી જ રીતે જેવી રીતે એક બ્રાહ્મણે નૃગ મહારાજના આશીર્વાદ આપ્યા હતા, અહીંયા આગળ આ મોકો આ યુવતીએ પકડી લીધો. એને હરિદાસ ઠાકુરે ખૂબ ઉદાર થઈને કીધું કે સારું, હું તને રસ્તો બતાવું છું, જો તું અહીંથી ઘરે જજે અને તારા વ્યવસાયના કારણે અત્યાર સુધી તે જે કે પણ ધનોપાર્જન કર્યું છે એ બધા જ ધનને તું જે ભક્તો અને બ્રાહ્મણો હોય સાચા એમાં ડિસ્ટ્રીબ્યુટ કરી દેજે અને બધું જ કાઢીને તું આ કુટિયામાં આવી જજે અને અહીંયા આગળ તારું રોજ જે કન્ટિન્યુઅસ દિવસ રાત હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એના જપ કરજે. અને તુલસીજી છે એમને રોજ પ્રાર્થના કરજે કે તને ભગવાન તરફ, ભગવાનના પ્રેમ તરફ લઈ જાય.
અને રોજ એમને જળ ચડાવજે. એમ કહીને હરિદાસ ઠાકુર એ કુટિયામાંથી નીકળી ગયા અને પ્રયાણ કરી ગયા. અને આ યુવતી એટલી બદલાઈ ગઈ, એને ત્યાં આગળ જઈને એ જ દિવસે બધા જ એનો ઘરનો વકરી સામાન પૈસા બધું જ ડિસ્ટ્રીબ્યુટ કરી નાખ્યું લોકોમાં, અને પોતે એક વસ્ત્ર ધારણ કરી અને હરિદાસ ઠાકુરની કુટિયામાં આવીને રહેવા મળી. અને એણે બી એવું પ્રણ લીધું, એ ક્યાંય કશું માગવા ના જાય, કંઈક આવીને કંઈક કોઈ આપી જાય ને મળે તો ઠીક છે, બાકી આખો દિવસે હરે કૃષ્ણ મહામંત્રના જપ કરે. અને ધીરે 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 એટલી ઉન્નત થઈ કે હરિદાસ ઠાકુરની જેમ એ રોજના 3 લાખ જપ કરવા મળી. 3 લાખ જપ. અને એનું એટલું બધું પરિવર્તન થયું કે લોકોને એનામાં ભગવાનના સાચા ભક્તના દર્શન થવા મળ્યા. અને મોટા મોટા ભક્તો વૈષ્ણવો એને મળવા માટે આવવા મળ્યા. આખું આ હૃદય પરિવર્તન જોઈને વૈષ્ણવોને આખું ગામ બેનાપોલ ને બધા જ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને ભગવાનના ભક્ત જે હરિદાસ ઠાકુર છે એનો મહિમા ગાવા મળે. એટલે આ પોઈન્ટ એવો ઇમ્પોર્ટન્ટ છે કે કોઈ બી વ્યક્તિ હોય એ પોતાની મન અને ઇન્દ્રિયોને કંટ્રોલ કરવા માટે 1000 લાખો પ્રયત્નો કરે, ગમે તેવા યોગ કરે, ગમે તેવી સંકલ્પો લે, ગમે તેવી ધ્યાન ધારણા અને સમાધિ કરે, પણ એનું જે પતન છે એ થવું બહુ જ મુશ્કેલ, બહુ જ અનિવાર્ય હોય છે. લાઈક વિશ્વામિત્રની વાર્તા સાંભળી, આખા કેટલી બધી વાર્તાઓ ભરેલી પડેલી છે, રાઈટ? બ્રહ્માજીની આવે કે શિવજીની આવે, અમુક સ્ટોરી આવે છે, મે બી અપકમિંગ ચેપ્ટર્સમાં વી મે કવર. પણ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. પણ અગર હરિનામનો સહારો લીધો હોય તો એ શક્ય છે. જેટલો મનમાં કૃષ્ણ પ્રેમ જનરેટ થાય ને એટલું તમારી ઇન્દ્રિયો ઉપર અને તમારા મન ઉપર તમારો કંટ્રોલ વધે. દેટ ઇઝ સ્ટ્રેન્થનિંગ ઇટ. નિશ્ચયાત્મક બુદ્ધિ જે છે ને એ બનવામાં. એટલે હવે આપણે જે અધ્યાય જોઈ રહ્યા છીએ, 6થો અધ્યાય અષ્ટાંગ યોગનો અધ્યાય છે. એમાં યોગ વિશે બધું જ ભગવાન કહેશે ને પછી એન્ડમાં અર્જુન ખૂબ સરસ પ્રશ્ન પૂછશે અને એ પ્રશ્ન પૂછીને પછી એના જે જવાબમાં આપણને જ્ઞાન મળશે, એનાથી ખબર પડશે કે ભક્તિ કેવી રીતે ઉત્તમ છે. અને ત્યારે આપણે આ જે ઉદાહરણ છે હરિદાસ ઠાકુરનું, એને આપણે કનેક્ટ કરી શકીશું. સો વિથ ધીસ વી વિલ સ્ટાર્ટ ધ ચેપ્ટર નંબર 6. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. સ્ક્રીન વિઝિબલ છે? અધ્યાય 6 દેખાય છે? યસ, વિઝિબલ છે. વિઝિબલ છે. ઓકે, થેન્ક યુ. સો ધ્યાન યોગ નામ છે અધ્યાયનું, અધ્યાય નંબર 6. તો ધ્યાન યોગ કેવો હોય એ તો આ ફોટા ઉપરથી જ ખબર પડે છે, નહીં? એકદમ જેને કહેવાય ને કે અનુરૂપ ચિત્ર અહીંયા લીધેલું છે. કેવી જગ્યા છે યાર, એ જોઈ તમે? ચારે બાજુ જંગલ છે, હિમાલય જેવા પહાડ છે હિમના, અને એક યોગી બેઠેલા છે. અને તમે જુઓ તો એના શરીર ઉપર શરીરની અવસ્થા તમે જુઓ. આ ફોટો જરા નીચેનો આઈ ડોન્ટ અહીંયા આગળ દેખાતો નથી, પણ જે મને યાદ છે એ પ્રમાણે જાળા બાજી ગયા હોય ને કરોળિયાના, એવો ફોટો છે આ રહ્યો. અને પાછળ તમે જુઓ, જરા ધ્યાનથી જોશો ને તો વાઘ છે ત્યાં આગળ, જીવતો જાગતો વાઘ. એટલે ધ્યાન યોગ એટલે શું એ આ ચિત્રમાંથી જ આપણને ખબર પડી જાય કે ધ્યાન કરવું હોય તો શું કરવું પડે, કેવી જગ્યાએ જવું પડે, કેવું એકાંત હોવું જોઈએ, કેવું વાતાવરણ હોય ત્યાં આગળ, અને કેવાની વચ્ચે રહેવાનું છે, રાઈટ? તો વિથ ધીસ વી સ્ટાર્ટ ધ યોગ, ધ્યાન યોગ. તો યોગ શું છે? આ ફોટો દેખાય યોગ છે? હિમાલય જેવું જગ્યા છે, ચારે બાજુ બરફ છવાયેલો છે, અને આ જે વ્યક્તિ છે એ 3 પગો થઈને, ભગવાને તો 2 જ પગ આપ્યા છે, પણ 3 પગા થઈને અને માથું ઉપર રાખવા માટે આપ્યું છે, તો માથું નીચું કરીને હઠયોગ ટાઈપની પ્રક્રિયા કરી રહ્યા છે. તો આને યોગ કહેવાય? પ્રશ્ન છે ખાલી. આપણે આગળ વધીએ. ઘણા બધા એવા અહીંયા આપણે ચિત્ર જોઈશું કે આ એક ફોટો દેખાય છે, રાઈટ? તમે જુઓ, માથું નીચે અને પગ ઉપર, શીર્ષાસન ટાઈપનું આસન છે આ રહ્યું. અને આ જે બાજુવાળો ફોટો દેખાય છે ને, એમાં સાઈડમાં એક ગોળ તમને પથ્થર મૂકેલા ને એવું દેખાય છે ને, એમાં લેટર ઓન એ લોકો અગ્નિ જલાવે, રાઈટ? અને અગ્નિની વચ્ચે લોંગ સમય સુધી આ રીતે ઊંધા માથે રહે. એટલે આને બી યોગ કહેવાય કે નહીં એ બી આપણે વિચારવું જોઈએ. તમારા મનમાં પ્રશ્ન ઉભા કરવા માટે જ આ બધા ચિત્ર ફોટા લગાવેલા છે. તો યુ પ્લીઝ તમારા માઇન્ડને ઝંઝોળવાનું કે આ યોગ છે કે નહીં. પોતા આ તો કેવો છે હે ભાઈ, બહુ જબરજસ્ત છે. શ્વાસ લેવાની જરૂર છે કે નહીં? આને ફોટો કે આને યોગ કહેવાય કે નહીં? અમેઝિંગ. લોકો તો ધ્યાન આકર્ષણ કરવું એવું કહી શકાય.
Hare Krishna. Okay, one more pose. With all the tattoos and all the new age way of doing yoga, right? Yoga mat પાથરો અને ભાતના શરીરના આકૃતિઓ બનાવો. ઓકે, આ એક યોગા ફોરેનમાં બહુ ફેમસ છે. થોડાક આસનો કરો અને થોડુંક ડાન્સ કરો અને પછી બિયરનો એક સિપ મારો. આને કહેવાય છે બિયર યોગા. હા, આ બી બહુ ફેમસ છે અમેરિકામાં. ગોટ યોગા, ઊંધા પડો અને બકરીનું વજન ઉપર ખમી શકો છો કે નહીં. અને વજન કરતા ઇમ્પોર્ટન્ટ છે કે એની જે ચાર ખરી હોય ને એ અહીંયા આગળ ઘૂસે ત્યારે તમે સ્થિર રહી શકો છો કે નહીં, રાઈટ? ગોટ યોગા કહે છે આને. આમાં ટાઇટલ આવે છે? તમને કોઈને ટાઇટલ દેખાય છે? મને નથી દેખાતું, સો મે બી નહીં હોય. ઓકે, ઓફિસ યોગા. ઓફિસમાં બધી ચેર્સ ટેબલ્સ બધું સાઈડમાં કરી દો, બધા સેન્ટરમાં આવી જાઓ થોડા ટાઈમ માટે, અને લૂઝ ક્લોથ્સ આર રિક્વાયર્ડ, અને બધા જ કોઈક એવી એક્સરસાઇઝ કરો જેનાથી કંઈક કર્યા હોય એવું લાગે. નહીં તો આખો દિવસ એક જગ્યાએ બેસી રહો ને એવું લાગે કે શરીર સ્ટેડી થઈ ગયું અને બહુ પ્રોબ્લેમ્સ છે બેઠા બેઠા કામ કરવાના, લોંગ ટાઈમ બેસીને કામ કરવાના. બાકી ઘણા બધા યોગા છે. ગર્ભવતી સ્ત્રી માટેના યોગા, પછી ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ માટેના યોગા, ચેર યોગા મતલબ ખુરશીનો પર બેસવાનો યોગ, રાઈટ? કેટ યોગા, બિલાડી માટેના બી યોગ છે. માય ગોડ. અને આપણે હિરણ્યકશિપુની વાર્તા તમારા બધાને ખબર હશે, રાઈટ? એવો ઊભો રહ્યો અને એની આખી શરીર જે છે એ ઉધઈએ ખાઈ લીધું, ખાલી હાડકા બચ્યા. એને બી એક યોગા કહેવાય કે નહીં? વન મોર, યોગા ફોર વેલનેસ, શરીર અને મનની સ્વસ્થતા માટેના યોગા. પછી બેક ના થાય એના યોગા. ડેસ્કટોપ યોગા, ડેસ્કટોપ કમ્પ્યુટર માટેના. બિઝનેસ સક્સેસ માટેના યોગા, વેઇટ લોસ માટેના યોગા, ઓફિસ યોગા, ટેનિસ યોગા. માય ગોડ, સો મેની ટાઈપ્સ ઓફ યોગા. ઓકે, આટલા બધા યોગા જોયા તો ખરેખર યોગ છે શું? તો હવે આપણને આ છઠ્ઠા અધ્યાયમાં ખબર પડશે કે કયા 8 અંગોને ભેગા કરીને અષ્ટાંગ યોગ બને છે. તો લેટ અસ સી અષ્ટાંગ યોગ શું છે. અષ્ટાંગ યોગ ભગવાન સમજાવે છે એટલે આપણે સમજીએ, અને એ સમજીને પછી આપણને ખબર પડે કે અત્યારે માર્કેટમાં જે યોગાનું જે મોટું માર્કેટ ક્રિએટ કરવામાં આવ્યું છે, અને એનાથી આપણને બધાને કોઈ એક વાર અલગ રીતે સમહાઉ કનેક્ટ કરવામાં આવે છે. અને વેધર એનો જે એન્ડ પર્પસ છે એ આપણે એના માટે કરી રહ્યા છીએ કે નથી કરી રહ્યા, રાઈટ? અને એ શું છે? લેટ અસ અન્ડરસ્ટેન્ડ. 8 અંગોનો સંબંધ હોય તો યોગ કહેવાય. હવે આ જે સ્લાઇડ છે એમાં આપણે ઘડિયાળના કાંટાની દિશામાં ચાલુ કરવાનું છે. ઓકે, જે રાઈટ સાઈડનો જે પહેલો કાંટો છે ત્યાં જોઈએ તો 8 અંગો કયા છે? ત્યાં 8 અંગો સમજાયા છે. પહેલું અંગ છે યમ. યમ એટલે બાહ્ય શિસ્ત, એક્સટર્નલ ડિસિપ્લિન. બહાર જે બી આપણે રૂલ્સ રેગ્યુલેશન રાખીએ એ વસ્તુ યમ કહેવાય. નિયમ એટલે આંતરિક શિસ્ત, ઇન્ટરનલ ડિસિપ્લિન. આઈ વિલ થિંક લાઈક ધીસ, આઈ વિલ નોટ થિંક લાઈક ધીસ, આઈ વિલ ડુ ધીસ, આઈ વિલ નોટ ડુ ધીસ, ઇન્ટરનલી. ત્રીજું આસન. આસન એટલે પોસ્ચર કેવી રીતે બેસવાનું? સ્ટ્રેટ બેસવાનું. સ્પાઇન શુડ બી સ્ટ્રેટ, chin should be parallel to the ground, right? And hand should be on your lap. So many instructions na. બેસી જુઓ 5 મિનિટ માટે, 7 મિનિટ માટે, થોડીક જ વારમાં થોડું બેન્ડિંગ ચાલુ થઈ જાય. સો આસન. નેક્સ્ટ ઇઝ પ્રાણાયામ, શ્વાસ પર નિયંત્રણ. આ બધું જ ભગવાન આગળ સમજાવશે હો, એટલે ડોન્ટ વરી એનો એક એક શબ્દ સાંભળીને. પ્રાણાયામ તો લગભગ હવે પ્રચલિત થઈ જ ગયા છે, એટલે બધાને ખબર જ છે કે શ્વાસ લઈએ છીએ એ શ્વાસને આપણે કંટ્રોલ કરો તો પ્રાણનો આયામ થઈ ગયો. પ્રત્યાહાર ઇમ્પોર્ટન્ટ છે, એ બધાને બહુ ખબર નથી હોતી, પણ આપણા ઇન્દ્રિયોમાંથી પ્રાણને ખેંચી લેવો, ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી, એને પ્રત્યાહાર કહેવાય. અને એને એકચ્યુઅલી નેક્સ્ટ સ્ટેપ છે જે જનરલી લોકો સમજાવતા નથી, કે એનું જે આપણે જે ઇન્દ્રિયોને પાછી ખેંચી
એને આપણે ક્યાં લગાવવાની છે, એને હરિચરણમાં લગાવવાની છે, રાઈટ? એ નથી કહેતા. એ 2 સ્ટેપ ભેગા થાય તો જ પ્રત્યાહાર થાય. અધરવાઇઝ શું કરે, ઇન્દ્રિયોને ખેંચી લો, બરાબર, અને પછી શું, પછી તો કે પ્રકાશ, પછી તો આનંદ, પછી તો જ્ઞાન, બધું જ ગોળ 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 ગોળ, એટલે જેને કહેવાય કે સરકમફરન્સ પર ફરવાનું, કોઈ સેન્ટરની વાત કરે નહીં. ઓકે, નેક્સ્ટ ધારણા. ધારણા એટલે એકાગ્રતા, એકાગ્ર થવું. પછી ધ્યાન આવે, નેક્સ્ટ સ્ટેપ. આજકાલ તો બધા એવું કે છે હું ધ્યાન કરું છું, એટલે નોટ ટુ ટોક અબાઉટ ધેટ, એવરીબડી નોઝ. ધ્યાન ભગવાન ઉપર કરો તો ધ્યાન કહેવાય, નહીં તો ધ્યાન ના કહેવાય, એ કોઈ ના કહે આપણને. અને સમાધિ. સમાધિ એટલે ધ્યાનની પૂર્ણતા થાય ત્યારે સમાધિ મળે અને ભગવાન સાથે જેને કહેવાય કે ઐક્ય અથવા ભગવાનના દર્શન થઈ શકે. સો ધીસ ઇઝ ધ 8 સ્ટેપ્સ. ઓકે, ફાઇન. કમ ટુ ધ એક્સપ્લેનેશન. ભગવાન સમજાવે છે એ એક્સપ્લેનેશન, આપણી પોતાની એક્સપ્લેનેશન નહીં. ક્યાંય એવું સમજવાનું નહીં કે, કારણ કે આપણે બધાએ છે ને ક્યાંય ને ક્યાંય વાંચ્યું હોય, ક્યાંય ને ક્યાંય સાંભળ્યું હોય, ક્યાંય ને ક્યાંય સમજ્યું હોય, ટાઈમ ઇન્વેસ્ટ કર્યો હોય, એફર્ટ ઇન્વેસ્ટ કર્યા હોય, એનર્જી ઇન્વેસ્ટ કરી હોય, એટલે કંઈકનું કંઈક ખબર હોય આપણને. એટલે એ જે પ્રી ડિસાઇડેડ માઇન્ડસેટ હોય ને એને બાજુમાં મૂકી દેવાનું. કારણ કે ભગવાન જ્યારે ખુદ સમજાવે છે ત્યારે આપણે આપણી ડેફિનેશનને આપણા વિચારો જો એપ્લાય કરવાનું કરીએ, કારણ કે માણસોએ બહુ ડિસ્ટોર્ટ કરી નાખ્યું છે ને ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. જે બી આ નોલેજ છે એને ફેરવીને પોતાની રીતે બતાવવાનો ટ્રાય કર્યો છે. ભગવાન પહેલું જ કહે છે યમ એટલે શું, યમની શરૂઆત, યમ પહેલો સ્ટેપ છે, બરાબર. ધેટ ઇઝ, એમાં કોઈ ડિબેટ નથી કે અષ્ટાંગ યોગનો પહેલો પગથિયું જે છે એ યમ છે. અને યમની ડેફિનેશન, યમની વ્યાખ્યા ભગવાને આ કરી છે. જુઓ, તેણે એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ, રાઈટ? પહેલી જ વસ્તુ છે એકાંત જગ્યાએ એકલા રહેવું. એનો મિનિંગ એવો નથી થતો કે ઘરના એક ખૂણામાં જતા રહો, કે ઘરના ધાબે જતા રહો અને યોગ કરો, કે ઘરના એક રૂમમાં અલગથી કરીને કરો. એ એકાંત જગ્યાએ કહેવાય નહીં. એ ડેફિનેશન આપણે આપણી રીતે એને તોડી મરોડીને બેસાડી રહ્યા છીએ. એકાંત જગ્યા બહુ જ ક્લિયરલી ભગવાન કહે છે, એકાંત જગ્યા એટલે ટેમ્પરરી ટાઈમ માટેની એકાંત જગ્યા નહીં, પરમેનન્ટલી જતા રહેવાનું. જંગલમાં જાઓ કે તમે પર્વત પર જાઓ, જ્યાં જવું હોય ત્યાં જાઓ, પણ ત્યાં જાઓ કે જ્યાં બી જાઓ ત્યાં તમે એકલા હોય, બીજું કોઈ ના હોય. આ પહેલા પગથિયાની પહેલી શરત છે, બરાબર. તમે એમ કહો કે યોગામાં આમ કરીએ, તેમ કરીએ, ફલાણું કરીએ, ઢીકણું કરીએ, બધું બરાબર, પણ શરૂઆતની પહેલી ડેફિનેશન જ ભગવાને આપી છે, જે આ કળિયુગમાં પોસિબલ જ નથી. હાઉ કેન યુ ગો આઉટ ઓફ યોર હાઉસ એન્ડ સ્ટે સમવેર એલ્સ? તમને 70 ચિંતાઓ હોય કે ત્યાં મારું ખાવાનું શું થશે, ત્યાં મારી રક્ષણનું શું થશે. જંગલમાં જાઓ તો એમ થાય કે અહીંયા આગળ સાંજ પડે તો ક્યારે બહાર નીકળી જઈએ, રાઈટ? તો એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ, પહેલી શરત છે. પછી નેક્સ્ટ છે કે મનને નિયંત્રિત કરવાનું. આપણે ક્યાંય બહાર જઈએ તો પહેલા વિચારો આવે, એને બી નિયંત્રિત કરવાના. નેક્સ્ટ 17માં શ્લોકમાં કહે છે ખાવાની, સુવાની, કામ કરવાની, મનોરંજનની આદતોમાં નિયંત્રણ રાખવું. બોલો, એ ક્યાં રાખશું આપણે? ઘરમાં હમણાં બેઠા હોઈએ, ખૂણામાં જઈને યોગા કરવા જઈએ અથવા ધાબે યોગા કરીએ, ગમે ત્યાં કરીએ, અને પછી જેવા નીચે આવીએ એવું તરત જ કાં તો છાપું ખુલે, કાં ટીવી ચાલુ થાય, કાં પછી ખાવાની વાત ચાલે, સુવાની વાત ચાલે, મનોરંજનની વાત ચાલે. એ બધું ક્યાં કંટ્રોલ રહ્યો? 11માંથી 14માં શ્લોકમાં બતાવે છે કે જંગલમાં ગયા પછી શું કરવું. એટલે આપણે એને પાછું મેનિપ્યુલેટ નહીં કરવાનું કે ઉપરના 2 તો ભૂલી જાઓ, યમને નિયમને. આપણે આસનથી ચાલુ કરીએ. ઘરમાં આસન તો પોસિબલ છે, પણ ધેટ ડઝન્ટ. પહેલા 2 પગથિયા છોડીને ત્રીજા ચાલુ કરો તો પ્રોસેસ જ તમે પૂરી કોમ્પ્રોમાઇઝ કરી દીધી, રાઈટ? તો એ ના ચાલે. તો એ કેવું હોવું જોઈએ? કુસા ઘાસને જમીન પર મૂકો, એને મૃગ ચર્મથી ઢાંકી દો. બહુ ઊંચું ના હોવું જોઈએ, બહુ નીચું ના હોવું જોઈએ. સ્થાન પવિત્ર હોવું જોઈએ. પવિત્રતાની વ્યાખ્યા પાછી આપણે આપણી પોતાની વ્યાખ્યા કરીએ કે આ એક ખૂણો છે ને એ પવિત્ર છે, ને પછી બાકી બધું અપવિત્ર છે. એવું ના ચાલે, રાઈટ? જેવી રીતે હરિદાસ ઠાકુરે જઈને ઝૂંપડી બનાવીને રહ્યા હતા, એવું પવિત્ર સ્થાન હોવું જોઈએ. સો પવિત્ર સ્થાન હોવું જોઈએ. પછી શરીર, ગરદન અને માથાને સીધું રાખવાનું, સ્ટ્રેટ. ઓકે. પછી નાકની આગલી ટોચ પર. હવે આગલી ટોચ પર બી એટલા બધા ડિબેટ ચાલે કે આને ટોચ કહેવી કે આને ટોચ કહેવી, રાઈટ? જ્યાંથી ચાલુ થાય એને કેવી કે આને કેવી. એના ટોચ પર દ્રષ્ટિ એકાગ્ર કરો. એની કીપ ઇટ અપ સાઈડ. આ રીતે અસંતુષ્ટ પરાજિત મન સાથે ભયથી મુક્ત, જાતિ જીવનથી સંપૂર્ણ મુક્ત વ્યક્તિએ મારું ધ્યાન કરવું જોઈએ. બરાબર છે? આવું કીધું છે. પછી 29મો શ્લોક. બહારનો શ્વાસ અંદર આવતા, અંદરનો શ્વાસ બહાર જતા રોકવાનો અભ્યાસ. અને આ રીતે સમાધિમાં લીન થવું. બધાને આજકાલ કુંભક શું છે ખબર જ હોય. શ્વાસને રોકો, કાં અંદર રોકો, કાં બહાર રોકો. પણ એ રોકીને શું કરવાનું?
સમાધિમાં લીન થવાનું એટલે ભગવાનમાં લીન થવું, બરાબર? તો આ બધા યમ નિયમ આસન અને પ્રાણાયામની ડેફિનેશન ભગવાને કીધી છે, આપણે આપણી પોતાની કાઢવાની નહીં. નેક્સ્ટ, પ્રત્યાહાર શું છે? ભૌતિક અસ્તિત્વની સમાપ્તિ. કેવી રીતે થાય? તો આપણી જે ઇન્દ્રિયો છે, પંચેન્દ્રિયો, એમાંથી પ્રાણને ખેંચી લેવાનું. હવે ધીસ ઇઝ અ પ્રોસેસ ઇન ઇટસેલ્ફ. જ્યાં સુધી પહેલા 4 સ્ટેપમાં આપણે કોમ્પ્રોમાઇઝ કરેલો હોય તો 5મા સ્ટેપનો કોઈ સવાલ જ નથી કે આપણે એમાં કંઈ વિચારી શકીએ કે કંઈ કરી શકીએ. ધેન ધારણા. ધારણા ક્યારે થાય? યોગાભ્યાસ દ્વારા આપણા માનસિક ક્રિયાકલાપોને વશ કરી લે, આધ્યાત્મમાં સ્થિર થઈ જાય, સમસ્ત ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય. બોલો કેટલું એનું સ્ટાર્ટિંગ રિક્વાયરમેન્ટ તમે જુઓ. ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જવાનું અને ત્યારે યોગમાં સ્થિર થયેલો કહેવાય. આ બધા ભગવાનની વ્યાખ્યાઓ છે. ધ્યાન કોને કહેવાય? પછી વાયુ રહિત સ્થાનમાં જેમ દીપક હાલે નહીં ને, એવી રીતે યોગીનું મન વશમાં હોય અને આત્મતત્વના ધ્યાનમાં સદૈવ સ્થિર રહે. એટલે આપણું મન આમ તેમ કેટલું બધું ભાગતું હોય એ ના ચાલે, એને ધ્યાન ના કહેવાય. આમ તો આમ આંખો બંધ કરીને બેસી ગયા અને 2 કલાક 4 કલાક 5 કલાક કાઢી લીધા, મનને બહુ સંતોષ થાય, ને સંતોષ તો ઠીક છે, અભિમાને થાય, આજ તો 5 કલાક ધ્યાન કરી લીધું, હરી બોલ. સો ઇટ ઇઝ નોટ ધ કેસ. મન કંટ્રોલમાં હોવું બહુ જરૂરી છે. સમાધિ યોગીની મોટામાં મોટી મુશ્કેલીઓમાં પણ વિચલિત થતો નથી અને આ સ્થિતિ નિસ્સંદેહ ભૌતિક સંસર્ગને કારણે ઉત્પન્ન થવાવાળા સમસ્ત દુઃખોથી વાસ્તવિક મુક્તિ આપે છે. એટલે આ બધું થાય તો વાસ્તવિક મુક્તિ થાય. ભગવાન પોતે કહે છે પ્રોસેસ છે, પ્રોસેસનું રિઝલ્ટ મળે. સો એમાં કોઈ ડિબેટ નથી, રાઈટ? બટ વેધર ધેટ પ્રોસેસ ઇઝ પોસિબલ ટુ એપ્લાય ઇન ટુડેઝ પોઈન્ટ ઓફ ટાઈમ, પ્લેસ અને સર્કમસ્ટન્સીસ પ્રમાણે પ્રોસેસ જોવાની હોય, બરાબર? આપણા કલિયુગના સમયમાં જ્યાં આપણે છીએ, જે પ્રકારની પરિસ્થિતિમાં છીએ, પહેલું પગથિયું પણ ચડી શકીએ એમ છીએ. યમ બધું છોડીને જંગલમાં જતા રહો, જસ્ટ બ્રેઇનસ્ટોર્મ, બરાબર? આપણે આપણી જાતને જ પૂછવાનું, આ યોગ પ્રણાલીને પ્રયત્ન કરવા તૈયાર છો? તમારામાંથી કોઈ તૈયાર હોય તો મને લખજો ચેટ બોક્સમાં, રાઈટ? મોસ્ટલી મેં જ્યારે બી પ્રશ્ન પૂછ્યો છે ત્યારે કોઈ બધા જ એવું કહે કે નોટ પોસિબલ. So like that. So okay, we come to the point. અર્જુન જે છે એ અર્જુનને ભગવાન કહી રહ્યા છે, રાઈટ? આખી પ્રોસેસમાં અર્જુન કોણ છે? ભગવાન કોને કહી રહ્યા છે એકચ્યુઅલી આ બધું? કારણ કે તમે કોઈ બહુ હાઈ-ફાઈ સ્ટાન્ડર્ડની વાત કરો કે ભાઈ કોઈ વિદ્યાર્થી કે કોઈ છોકરાને કહો કે 100માંથી 1 માર્ક કપાય તો ઠીક છે, અરે 1 માર્કે આમ તો ના કપાવવો જોઈએ, આમ તો 100માંથી 100 જ આવવા જોઈએ, પણ 1 માર્ક કપાય તો ચાલે. એટલે એટલા હાઈ સ્ટાન્ડર્ડની તમે વાત કરો તો સામેનો છોકરો બી એવો હોવો જોઈએ ને કે જેને કન્ટિન્યુઅસલી 199 આવતા હોય, ત્યારે એને તમે કહી શકો કે ભાઈ આ સ્ટાન્ડર્ડ છે. તો ભગવાને અર્જુનને કીધું, ધેટ મીન્સ કે અર્જુનનું કેલિબર એટલું હાઈ છે. ભગવાને ગયા અધ્યાયમાં જ એને નિષ્પાપ કહી દીધો છે, રાઈટ? નિષ્પાપ, મહાબાહો, કેવા જાત જાતના શબ્દો વાપર્યા છે. એટલે યુ વોઝ વેરી એલિવેટેડ પ્લેટફોર્મ, ભાઈ. જેવો તેવો નતો, બરાબર? લાઈક આ ઉદાહરણમાં તમને દેખાય છે. આપણે આ ઉદાહરણ ડિસ્કસ બી કર્યું હતું જ્યારે દ્રોણાચાર્ય બધા છોકરાઓ આવ્યા, કૌરવો અને પાંડવો, ત્યારે એને કેલિબર તો જોવું પડે ને. ગુરુ કેલિબર પ્રમાણે પછી ડિસાઈડ કરે કે કોને કયા લેવલમાં ભણાવવું, રાઈટ? તો પક્ષીની આંખ જો દેખાય છે એવું અર્જુને એકલાએ જ કીધેલું. બાકી બધાએ કોઈએ કીધું કે ભીમને કેરી દેખાઈ, બીજા આયા તો એને ઝાડપાંદડા દેખાયા, કોઈને ડાળીઓ દેખાઈ, કોઈને આકાશ દેખાયું, કોઈને આકાશમાં ઉડતું પક્ષી દેખાયું. એટલે એવું છે. પણ અર્જુનને સીધું એ દેખાયું કે પક્ષીની આંખ. એટલે ત્યારથી જ દ્રોણાચાર્યને ખબર પડી ગઈ ને એમના પ્રિય શિષ્ય બની ગયા. એટલે ધેટ ઇઝ વન કેસ. સેકન્ડ કેસ, જ્યારે ભણી રહ્યા પાંડવો અને કૌરવો ગુરુ દ્રોણ પાસે ભણી રહ્યા, ત્યારે ગુરુ દ્રોણે એમની પાસે દક્ષિણા માંગી. એકચ્યુઅલી ધેટ ઇઝ ધ ટ્રેડિશન, રાઈટ? આપણા આજના જેવું નહીં કે દર મહિને કે 3 મહિને ક્લાસીસમાં પૈસા જમા કરાવી દેવાના, પછી ક્લાસીસ જે ભણાવે ને છોકરો જે ભણે, બેની કોઈ જવાબદારી નહીં. છોકરાની બી જવાબદારી નહીં અને ક્લાસીસની બી જવાબદારી નહીં. ક્લાસીસ કે ટીચર જે બી હોય એ ટ્રાય કરે ભણે તો ઠીક છે. પણ એ વખતે તો બહુ નિયમ હતો કે છોકરાઓ જ્યારે પૂરેપૂરું ભણતર કરી રહે, બધી પ્રકારની વિદ્યાઓ 25 વર્ષ સુધી એ ગુરુકુળમાં રહે અને ગુરુની સેવા કરે, ગુરુ પાસેથી જ્ઞાન ગ્રહણ કરે, અને પછી જ્યારે જવાના હોય ત્યારે ગુરુ એમની પાસે કંઈ માગે. તો ગુરુએ માગ્યું કે આ દ્રોણાચાર્યની મેં ઓલરેડી સ્ટોરી બીજા અધ્યાયમાં મેં તમને કરેલી, તો તમને ખ્યાલ હશે. સોરી, પહેલા અધ્યાયમાં કે ધૃષ્ટદ્યુમ્ન છે
દ્રુપદે ઉત્પન્ન કર્યો હતો અને કેવી રીતે દ્રુપદ અને દ્રોણાચાર્ય વચ્ચે દુશ્મની થઈ. એટલે દ્રુપદે દ્રોણાચાર્યને, એ બંને જોડે ભણતા હતા અને ઓલ ધી સ્ટોરી, રાઈટ. અને દ્રુપદે દ્રોણાચાર્યને અપમાન કરીને કાઢી મૂકેલા. એટલે દ્રોણાચાર્યના મનમાં હતું કે મારું અપમાન થયું છે અને અપમાનનો બદલો લેવો જોઈએ. એટલે એને અમને કીધું, કૌરવોને અને પાંડવોને, કે તમારે મને જો દક્ષિણા આપવી હોય તો મારું જે અપમાન થયું હતું એનો બદલો મારે લેવો છે. એટલે સૌથી પહેલા કૌરવો કે ઓકે, એ તો અમે જ પતાવી દઈશું. પાંડવોને કીધું તમારી કઈ જરૂર નથી. તો કૌરવો બધા દ્રુપદની ઉપર ચડાઈ કરી, 100 કૌરવો. અને સાથે એમને એ વખતે કર્ણને બી લીધેલો. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ઇટ વોઝ નોટ 100, ઇટ ઇઝ 100+1. અને દ્રુપદની સેના બહુ જબરજસ્ત હતી, અને એવી જબરજસ્ત હતી કે કૌરવો હારી ગયા અને પ્રાણ બચાવવા ભાગીને પાછા આવ્યા. અને પછી 5 પાંડવો જાય છે. અને 5 પાંડવો જાય છે ત્યારે એ 5 જ જણા હતા અને એમને દ્રુપદની આખી સેનાને પરાસ્ત કરી. અને એમાં સૌથી વધારે જો કૌવત દાખવી હોય અને જેને કહેવાય કે જેણે પોતાનું સામર્થ્ય બતાવ્યું તો અર્જુનના તીરંદાજીથી. અને દ્રુપદને બાંધીને લઈ આવ્યા, બાંધીને, અને ગુરુ દ્રોણના પાસે લાઈને ઊભો કરી દીધો કે બોલો હવે શું કરવું છે, આનું મસ્તક કાપવું છે તમારે? અને ગુરુ દ્રોણે ના પાડી કે બસ મારું તો અપમાન કર્યું હતું, એ અપમાનની પૂર્તિ થઈ ગઈ. અને એ રીતે પછી દ્રુપદને છોડી દીધો. પણ ગુરુ દ્રોણ ખુશ થઈ ગયા કે મારો એક આ શિષ્ય છે કે જેને કહેવાય ને કે કંઈ પણ પરિસ્થિતિમાંથી વિજય પ્રાપ્ત કરીને કાર્ય કરી લાવે છે. ઇવન જસ્ટ બિફોર ધેટ, જ્યારે નવા ગુરુકુળમાં આવ્યા ને ત્યારે બી રાતના ગુરુકુળમાં જમતા હશે અને બધા જમતા હતા અને દીવો ઓલવાઈ ગયો. એ વખતે તો દીવામાં કરતા હતા ને ઓલવાઈ ગયો અને પતરાળીમાં ખાવાનું દેખાતું તો બી નતું ને ભીમ ખાતો હતો બહુ પ્રેમથી. અને એને તો ખબર બી પડતી હતી કે શું લીધું છે, ક્યારે પડ્યું છે અને શું ખાય. એના ઉપરથી એને ખબર પડી કે અંધારામાં જો ખાઈ શકાય તો અંધારામાં તીર કેમ ના ચલાવી શકાય. અને પછી એ આખી રાત જાગીને પ્રેક્ટિસ કરતો હતો. જ્યારે આશ્રમમાં બધા સૂઈ જાય, કૌરવો અને પાંડવો, તો એકલો પ્રેક્ટિસ કરતો હોય. અને એને શબ્દવેધી બાણ ચલાવવાની ક્રિયા હાંસલ કરી, જ્યારે કહેવાય ને કે એની ઉપરનું પ્રભુત્વ, કે અંધારું હોય છતાં પણ અવાજ ઉપરથી કે ખાલી પોતાની જેને કહેવાય ને કે એક શું થાય, વાઇબ્રેશન મળે એને, એ વાઇબ્રેશનથી એ બાણ ચલાવીને એ વીધી શકે. એટલે ગુડાકા, જે નામ નથી કીધું ભગવાને, ગુડાકેશ, નિંદ્રા ઉપર વિજય મેળવનારો, ગુડાકેશ કહીને બીજા જ અધ્યાયમાં બોલાયો છે. તો એ રીતની એની એ હતી. પછી ત્રીજો પોઈન્ટ આવે છે કે જ્યારે દ્રૌપદીનો સ્વયંવર હતો ત્યારે આ બધા જે પાંડવો છે વનમાં હતા, અને એની પહેલા બધા જ રાજાઓએ ટ્રાય કર્યો, ઇન્ક્લુડિંગ માધવાચાર્ય તો ક્લિયરલી લખે છે, ઇન્ક્લુડિંગ કર્ણે બી ટ્રાય કર્યો. બીજા બધા રાજાઓ તો મોટા ભાગના તો ધનુષ્ય જ ના ઉપાડી શક્યા, એટલું હેવી ધનુષ્ય હતું. અમુક લોકો ધનુષ ઉપાડી શક્યા તો એને આમ ઊંચું કરીને એની ઉપરની પણછ ના ચડાવી શક્યા. દોરી હોય ને, દોરી ચડાવી ના શક્યા, કારણ કે દોરી ચડાવવા માટે ધનુષ્યને વાળવું પડે. વાળવામાં બહુ શક્તિ જોઈએ, જેના બાવડામાં શક્તિ હોય ને એ જ વાળી શકે. એટલે એને વાળી અમુક લોકો ના શક્યા. અમુક લોકો વાળી શક્યા અને પેલું દોરી બી બાંધી દીધી, પણ ખેંચીને આમ ઉપર ચડાવી જ ના શકે. અને કર્ણ હતો, કર્ણ આ બધું કરી શક્યો, પણ એનું જે નિશાનું હતું ને, કારણ કે ઉપર માછલી ફરતી હતી, એનું જે ટાર્ગેટ હતું એ મિસ કરી ગયું. એટલે નો બડી કુડ સક્સીડ ઇન ધેટ. અને પછી જ્યારે કોઈ ક્ષત્રિય ના કરી શક્યું, એ વખતે અર્જુન જે છે એ બ્રાહ્મણના વેશમાં હતો. એટલે એને આવીને કીધું કે મે આઈ ટ્રાય, કે હું તો બ્રાહ્મણ છું, તો તમે જો કહેતા હો તો હું ટ્રાય કરું. એટલે એ વખતે દ્રુપદે છૂટ આપી કે યસ યુ કેન ટ્રાય, કારણ કે ક્ષત્રિય કરતા એ વખતે આ બધી ગુણકર્મ વિભાગશે હતી, રાઈટ. કારણ કે ટાઈમ એન્ડ અગેન કહેવું જરૂરી છે, ગુણકર્મ પ્રમાણે જાતિઓ હતી. તો એને કીધું કે યસ યુ કેન ટ્રાય, અને એને એક જ ટ્રાયમાં આખું આમ ફૂલની જેમ ધનુષ્ય ઉપાડી લીધું, ફટાક દઈને દોરી બાંધી દીધી અને સટ દઈને માછલીની આંખ વીટી કાઢી અને દ્રૌપદી એને વર્યા. તો he was such a high level person. ભગવાન કોને કહી રહ્યા છે તમે વિચારો, જેવો તેવો નતો તમારો મારા જેવો. એનું ધ્યાન જે હતું એ એકદમ પરફેક્ટ હતું. આટલું એનું, જેની ઇન્દ્રિયો આટલી કંટ્રોલમાં હોય ને, એ જ આવી રીતે તીર ચલાવી શકે. પછી આ બી વાત આપણે કરેલી કે મહાદેવજી એની પરીક્ષા લેવા આવ્યા, પશુપતિ જેને કહેવાય પોતે, અને જબરજસ્ત ભયંકર યુદ્ધ થયું. અને યુદ્ધ તો એવું થયું કે મહાદેવજીએ એની જે ઢાલ હતી એ બી છોડાવી દીધી, અને એની જે તલવાર હતી એ બી છોડાવી દીધી. અને અર્જુન ખાલી 2 બાવડાથી તૂટી પડ્યો મહાદેવજી ઉપર, અને મહાદેવજીને પેલા એને કહેવાય ને કે આમ ગલચીમાં લઈ લીધા. એટલે મહાદેવજી એટલા ખુશ થઈ ગયા એની ઉપર, અને એમનું પોતાનું સ્વરૂપ પ્રદર્શિત કર્યું અને એને પશુપતાસ્ત્ર આપ્યું. એટલે he was not a common warrior. એમનો જન્મ બી તમને તો ખ્યાલ જ છે, આપણે પહેલા અધ્યાયમાં જ વાત કરી હતી
કે એના જન્મ પહેલા પાંડુજી અને કુંતી દેવીએ ખૂબ જ તપ કરેલું, જે 16 ગર્ભાધાન સંસ્કાર કહે ને, કે હવે તો બધું લુપ્ત થઈ ગયું છે, પણ પુત્રને લાવતા પહેલા પતિ અને પત્ની બંને રીતસરનું જેને કહેવાય ને કે અનુષ્ઠાન કરે, અને એ પછી એમને અનુષ્ઠાન એવું સરસ કર્યું ને, કોઈનું નહીં, ઇન્દ્રદેવનું કર્યું, દેવોના દેવ, બધા દેવોના રાજા છે એનું કર્યું, અને એના આશીર્વાદથી એમને કીધું કે તમારું એક્સપાન્શન જે થાય એવો પુત્ર આપો તમે, એટલે દેવોના રાજા જેવો પુત્ર આવે, એમના એક્સપાન્શન જેવો અર્જુન આવ્યો. એટલે આઈ એમ સોરી. તો આ જે છે એ અર્જુન એ દેવરાજ ઇન્દ્ર જે છે એનો અંશ હતો, એમનો પુત્ર હતો, એટલે હી વોઝ નોટ અ કોમન પર્સન. અને જ્યારે સ્વર્ગમાં ગયો, કૃષ્ણજી એમને કીધું તું સ્વર્ગમાં જા, તો ત્યાં આગળ ગયો, અને ત્યાં આગળના 2 ઘટનાઓ મેં તમને પહેલા બી કીધી હતી કે યક્ષો જ્યારે ચડી આવ્યા ત્યારે ઇન્દ્રજી પોતે ગભરાઈ ગયા હતા અને અર્જુને એકલા હાથે એમને હરાયા. બીજી ઘટના, એ કેટલો એનો સેન્સ કંટ્રોલ કેટલો હતો એ બી તમે જુઓ કે ઉર્વશી જે સ્વર્ગની બધી જ અપ્સરાઓમાંની સૌથી સુંદર અપ્સરા હતી, એ પોતે અર્જુન પાસે ગઈ અને એને એની પાસે માગણી કરી કે તું મારી સાથે વર, પણ અર્જુને ત્યાં આગળ બી એને પોતાના આત્મસંયમ રાખી અને એને ના પાડી, અને કારણ બી જે કીધું એ મેં તમને પહેલા કીધેલું હતું. તો એટલો કંટ્રોલ વાળો, ઇન્દ્રિયોનો સંયમ વાળો વ્યક્તિ હતો. નરનારાયણ 2 ઋષિ છે. આપણે કેદારનાથની યાત્રાએ જઈએ તો નરનારાયણ ઋષિ આવે, તો એમાં નારાયણ જે હતા એ શ્રી કૃષ્ણ હતા, અને નર હતા એ પોતે અર્જુન પોતે હતા. આ બધું શું કામ કહું છું? આ ભૂમિકાની એટલા માટે જરૂર છે કે એકવાર આપણે સમજીએ કે ભગવાન કોને કહી રહ્યા છે, અને એ વ્યક્તિને શું લાગે છે કે આ ભગવાન કહે છે પોસિબલ છે કે નહીં, રાઈટ? એટલે આ જાણવું બહુ જરૂરી છે. મહાભારતની કથામાં પણ ઘણી વાર આવે છે કે અર્જુન જે હતો એ 2 સાઈડની જે સેનાઓ હતી એની એમાં ઘણા મહારથી હતા, ઘણા અતિરથી હતા, પણ અતિ મહારથી એક જ હતો 2 સાઈડમાં, એ અર્જુન હતો. એટલે એટલો બધો પાવરફુલ માણસ હતો. આવો માણસ બી ભગવાનને કહે છે, આ બધું સાંભળ્યું કે આને યોગ કહેવાય, યમ નિયમ આસન ધાન ધ્યાના પ્રત્યાહાર ધાન ધ્યાના સમાધિ, તો એ બધું સાંભળીને અર્જુન 2 હાથ જોડીને કહે છે કે હે કૃષ્ણ, ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ્રડમ તસ્યા અહમ નિગ્રહમ મન્યે વાયોર ઇવા સુદુષ્કરમ. હે કૃષ્ણ, મન ચંચળ, ઉચ્છંખલ, દુરાગ્રહી, અત્યંત બળવાન છે. મને એને વશમાં કરવું, અંતે એને વશમાં કરવું એ કેવું છે, વાયુને વશમાં કરવાથી પણ વધારે અઘરું લાગે છે. સો તમે વિચાર કરો, આવો અર્જુન, જે એ વખતે તો પાછો યુગ બી કેવો હતો, કલયુગ નહોતો, એટલે ઓલ ધ વે ઇટ વોઝ ફિઝિબલ ટુ ડુ સમથિંગ. આયુષ્ય લાંબુ હતું, શરીરમાં શક્તિ હતી, એ બધું જ હતું, છતાં પણ એ કહે છે વાયુને વશ કરવાથી અઘરું છે. વાયુનો કેમ દાખલો લીધો એને એ સમજવું જરૂરી છે, કારણ કે એને ઓલરેડી એ કળા હસ્તગત કરી હતી. he could control the air. આપણે જેવું વિચારીએ ને કે હવે જરા પવન વધવો જોઈએ તો વધારે પવન આવે, હવે વાવાઝોડું આવવું જોઈએ, તો એ પ્રકારના શસ્ત્રો બી પ્રયોગ કરી શકતો હતો કે સીધું વાવાઝોડું આવી જાય, રાઈટ? અને એકદમ વાયુ રહિત જગ્યા થઈ જાય, તો એ બી એ કરી શકતો હતો. એટલે એને ઓલરેડી વાયુનો કંટ્રોલ હતો, પણ એ કંટ્રોલ લાવવામાં બી જેટલી તકલીફ પડી એના કરતાં બી વધારે અઘરું એવું કહે છે કે આ મનને કંટ્રોલ કરવું છે. યુ જસ્ટ ઇમેજિન, જે માણસને કંટ્રોલમાં વાયુ છે એ માણસ બી એવું કહે છે મનને કંટ્રોલ કરવું અઘરું છે. 35મા શ્લોકમાં ભગવાન બોલે છે, અસંશયમ મહાબાહો મનો દુર્નિગૃહમ ચલમ અભ્યાસેન તો કૌંતેય વૈરાગ્યેન સગ્રીયતે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મહાબાહો કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું અત્યંત અઘરું છે, પરંતુ યથાયોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. 2 ઉપાય બતાવ્યા ભગવાને, અભ્યાસ અને વૈરાગ્ય. બહુ જ ઇમ્પોર્ટન્ટ ઉપાય છે અને બધી જગ્યાએ કામ લાગે. હો, એવું નહીં કે ખાલી અહીંયા જ ભગવાન કહે છે મનને કંટ્રોલ કરવા. દુનિયામાં કોઈ પણ કાર્ય કરવું હોય 2 વસ્તુ કરો, અભ્યાસ ને વૈરાગ્ય, તો શક્ય છે, કારણ કે ભગવાન બોલ્યા છે. તો મન શું છે? એક ફ્રેન્ડ છે કે એનિમી છે યાર? હે, ઘણા લોકોને પૂછીએ આપણે, અને મે બી અત્યારે તો પોઝિટિવ ઓફ ટાઈમ આપણે બહુ નહીં પૂછીએ, પણ જ્યારે બી પૂછીએ ને તો મિક્સ રિસ્પોન્સ આવે કે ક્યારેક આપણું ફ્રેન્ડ લાગે છે અને ક્યારેક દુશ્મન લાગે છે. આવો રિસ્પોન્સ આવે. 6.6માં કહે છે, જેને મન પર વિજય મેળવવો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે.
અને આમ કરવામાં જે નિષ્ફળ નીવડ્યો છે તેને માટે શત્રુ છે, રાઈટ? એટલે બે છે ભાઈ, વાત સાચી છે. મન અગ્નિ જેવું છે, જ્યારે નિયંત્રિત થાય ત્યારે ચમત્કાર લાવી શકે, અને નિયંત્રણની બહાર હોય ત્યારે દ્રષ્ટિગોચર થતી દરેક વસ્તુને બાળી નાખે છે. મન આપણને શારીરિક રીતે બીમાર પણ કરી શકે. એટલે મનમાં બહુ વસ્તુઓ લઈ લો કે એવરીથિંગ ઇફ યુ થિંક કે ભાઈ આ બધું જ પરમેનન્ટ છે, અને મારું ધન ને મારી સંપત્તિ ને મારો પાવર ને મારી પોઝિશન ને હું ને મારું, એ બધું બહુ વધારે ચલાવીએ તો શું થાય? ઉચ્ચ રક્તચાપ, હાઈ બીપી, બધું પ્રમેય, ડાયાબિટીસ, ચાંદા, અલ્સર, અલ્ઝાઇમર, આ બધું જ તે મોટા ભાગના રોગો જે માનવ જાતિને જાણીતા છે તેનો ઈલાજ પણ એ કરી શકે છે, રાઈટ? જે વ્યક્તિ યોગમાં સફળતા પ્રાપ્ત કરવામાં નિષ્ફળ જાય એનું શું થાય? એટલે અર્જુન કહે છે કે તમે તો એમ કીધું કે ચલો અભ્યાસ ને યોગથી તારે ટ્રાય કરવો જોઈએ, પણ મને ડિફિકલ્ટ લાગે છે. એટલે સમજો કે ટ્રાય કર્યો અને અડધા રસ્તે ફેલ થઈ ગયા, તો પછી શું થશે એ તમે કહો. તો ભગવાન કહે છે 41મા શ્લોકમાં કે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવે અને પછી સદાચારી લોકો અથવા ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે, રાઈટ? આ ઉપર છે સ્વર્ગનો છે, અને પછી નીચે છે તમે જુઓ સદાચારી અને જેને કહેવાય ને કે ભક્તોનું કુટુંબ, એમાં જન્મ મળે. આપણે કાલે માતાજીએ જપ પેલું કીર્તન કરેલું તો જોતા જ આપણને લાગે કે ઘણી વાર એવું થાય કે પૂર્વજન્મના કીર્તન કરેલું હોય, જપ કર્યા હોય, તો તમને એવી જગ્યાએ જન્મ મળે કે જન્મથી જ આવું વાતાવરણ મળે. 42મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે તો એવા આધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે, જેઓ અતિશય જ્ઞાનવાન હોય, અને આ જગતમાં આવો જન્મ પામવો અત્યંત દુર્લભ છે, વેરી ડિફિકલ્ટ. મહાન યોગી આ કોણ છે? નારદજી. નારદજીની વાત આવે છે કારણ કે આ જે આગળના શ્લોકમાં ભગવાને કીધું ને કે પૂર્વજન્મમાં કર્યું હોય એનો ફાયદો મળે. નારદજીએ પહેલા જ સ્કંદમાં, એટલે ભાગવતમના પહેલા સ્કંદમાં એમને પોતાની વાત એમને વ્યાસ મુનિને કીધી છે. જ્યારે વ્યાસ મુનિ બહુ જ પરેશાન હતા, એમને બધા વ્યાસ મુનિએ 4 વેદ લખી નાખ્યા, આટલા બધા પુરાણ લખી નાખ્યા, બધું લખ્યું ને તોય એમનું મન બહુ અશાંત હતું. અને એ પોતે કોણ હતા? સાક્ષાત ભગવાનનો અવતાર હતા નારદ મુનિ, રાઈટ? હી વોઝ એન ઇન્કાર્નેશન. છતાંય મન એટલું બધું પરેશાન હતું, અને એ વિચારે છે કે મેં આ માનવ જાતિ માટે આટલું બધું લખ્યું, વેદ ને પુરાણ ને આ બધું કેટલું બધું લખ્યું. એક ભાઈએ થોડા ટાઈમ પહેલા પ્રશ્ન બી પૂછ્યો હતો ને કે પરાશર મુનિએ જ્યોતિષ શાસ્ત્ર લખ્યું છે તો કે એનું શું થાય? તો એટલે આવું બધું લખતા હોય છે. એ બધું શેના માટે લખતા હોય છે? કારણ કે એમને ખબર હોય દુનિયામાં બધી જાતના લોકો હશે, તો બધાને એવા નસીબદાર ના હોય કે એમને ભક્તનો સાથ મળે, કે એમને મહામંત્ર કરવાની કે એની પ્રેરણા મળે. તો એ લોકો માટે કંઈકનું કંઈક તો લખવું જોઈએ. એમને કઈ રીતે કંટ્રોલમાં રાખવા? કોઈ એમ કે મારે માંસાહાર કરવો છે તો એના કંટ્રોલ રાખવા માટે વેદમાં લખ્યું કે આખા મહિનામાં એક જ દિવસ અમાવસ્યાની રાતે જંગલમાં જવાનું અને મંત્ર બોલવાના, અને પછી જે ઘેટું છે એને કઈ બી બકરી છે એને મારી શકાય, મારતી વખતે કહેવાનું કે મને ખબર છે કે આવતા જન્મમાં તું મને મારીશ. આ બધાના મંત્ર છે, એ બોલીને પછી એને મારીને દેવીને ચડાવીને ખાઈ શકે. ઓનલી વન્સ ટાઈમ ઇન અ મંથ, અમાવસ્યા, એ બી જંગલમાં જઈને. કોઈ સિટીમાં અત્યારે તો કતલખાના ખુલી ગયા છે, એવું નહીં. તો કમિંગ બેક ટુ ધ પોઈન્ટ કે આ બધા વેદો લખ્યા પછી બી જે વ્યાસ મુનિ છે એ પરેશાન હતા, અને એ ધ્યાન કરે છે ત્યારે એમના ગુરુ પ્રગટ થાય છે. તદ વિધિ પ્રણિપાતેના પણિ પ્રશ્નેન સેવ્યા. એટલે એની સાથે આપણે કન્ટિન્યુઅસ કનેક્ટ થતા રહેવાનું. દરેક અધ્યાયમાં ક્યાંક આપણે એની સાથે કનેક્ટ થઈશું, કે ભક્તને આપણે એપ્રોચ કરીએ તો આપણને નોલેજ મળે. અને એમને યાદ કર્યું ને, નારદજી પધારી ગયા, નારદજી એમની વાત એમને કીધી કે પૂર્વજન્મમાં હું કોણ હતો. એને કીધું કે નારદજી જે હતા એક જેને કહેવાય ને કે એક વિધવા સ્ત્રીના પુત્ર હતા, અને સામાજિક રીતે એઝ વેલ એઝ આર્થિક રીતે બહુ જ પછાત જેને કહેવાય એવા કુટુંબમાં એમનો જન્મ થયેલો. બહુ નાના બાળક હતા, અને નસીબ જોકે એવું થયું કે ચાતુર્માસ હતો, અને સંતો જનરલી જે ભગવાનનું કીર્તન કરતા હોય એ લોકો 4 મહિના એક જગ્યાએ રોકાય. જનરલી પહેલા એવી પ્રથા હતી, હજી બી થોડા ઘણા અંશે ચાલુ હોય છે. તેમના ઘરની બાજુમાં જે મંદિર હતું એ મંદિરમાં ભગવાનના જે ભક્તો હતા એ 4 મહિના માટે રોકાવા માટે આવ્યા. અને રોકાવા માટે આવ્યા તો એમની જે માતા હતી એ બધા ભક્તોને સેવા આપતી હતી, જાત જાતની સેવા હોય. અને આ છોકરો બી એની સાથે સેવામાં જોડાય, કારણ કે મોટા કરે ને સ્વાભાવિક રીતે નાના કરે છે, એમને કહેવું ના પડે કે તમે આ કરો, ઓટોમેટિકલી કરે. એટલે માં કરતી હતી, માં કપડાં ધોઈ આપે, કે વાસણ માજી આપે, કે કંઈક બનાવવું હોય તો બનાવી આપે, એ બધું કરી આપે. એટલે છોકરો જોવે કે માં સેવા કરે છે એટલે મારે કરવી જોઈએ. એટલે આખો દિવસ પેલા સાધુઓ જોડે રહે. સાધુઓ એને કહે કે ભાઈ ચલો અહીંયા આગળ કચરો વાળી નાખ,
ચલો આ અહીંયા આગળ અમારા પતરાળા છે કે વાસણ છે લઈ લે તું, ત્યાં મૂકી આય. અને કોઈ વાર કોઈને પગ દબાવવા હોય, કઈ પણ જાતની સેવા હોય, છોકરો 24 કલાક 4 મહિના સુધી એમની સાથે રહે. અને એ સાથે રહ્યો એ દરમિયાન એ લોકો જયારે હરિકથા કરતા, કારણ કે સાધુનું મેઇન કામ શું છે? હરિકથા કરવાનું. હરિકથા કરતા કે ભગવાનનું નામ લેતા, ત્યારે એ એમની જોડે રહે અને સાંભળે, અને એને બહુ આનંદ આવે. ચૂપચાપ બોલ્યા વગર. હો, નહીં તો છોકરાને બેસાડો તમે, થોડો ટાઈમ બેસે તો એ હથપત કરવા મળે, અને એમ થાય કે મને બહુ અનકમ્ફર્ટેબલ લાગે છે, એનું ચિત્ત એટલું કોન્સન્ટ્રેટ ના કરી શકે. પણ નારદજી બધા છોકરાથી અલગ હતા, એમને આમાં બહુ મજા આવતી. એટલે હરિકથા એવી રસથી સાંભળે રહ્યા, અને હરિકથા સાંભળીને એમને એમ થયું કે આહા, ખરેખર આ લોકો જે કહે છે એ રસ તો બહુ ઊંચો રસ છે, મેલો જેને કહેવાય ને, મેલો, ઇટ ઇઝ વેરી હાઈ ટેસ્ટ. અને એમને ખાવાની બી બહુ તકલીફ હતી, આર્થિક રીતે પછાત હતા. એટલે એક દિવસ આ બધા જે હરિભક્તો જમી રહ્યા, પછી પતરાળામાં કંઈક પડેલું હતું, અને નોટ ઓનલી એ રીતે, પણ એને બી એમ થયું કે હરિભક્તોનું ઉચ્છિષ્ટ ખાઈએ તો કદાચ મારી ઉપર ભગવાનની કૃપા થાય. એટલે એમને હાથ જોડીને પૂછ્યું કે હું આ તમારું વધેલું ખાઈ શકું? અને દયાના કારણે હરિભક્તોએ હા પાડી કે સારું, તું ખાઈ શકે છે. અને એ ઉચ્છિષ્ટ અન્ન ખાધું, કારણ કે એ પ્રસાદ થઈ ગયો, મહાપ્રસાદ થઈ ગયો. એકચ્યુઅલી ભગવાનને ધરાઈએ એ પ્રસાદ કહેવાય. એ પ્રસાદ ભક્તને આપીએ ભગવાનના, અને પછી લઈએ તો એને મહાપ્રસાદ કહેવાય. એટલે એ મહાપ્રસાદ થઈ ગયો. અને નારદજી એ પ્રસાદ ખાવાથી એમને એટલો બધો એમની ઉન્નતિ થઈ. 4 મહિના પછી સંતો તો જતા રહ્યા, પણ એમના માઇન્ડમાં એ જ ભગવાનની જે વાતો અને પવિત્રતા ચાલી રહી હતી. અને થોડાક ટાઈમ પછી એમની માં દૂધ દોતી હતી ગાયનું, અને એને સર્પદંશથી એમનું મૃત્યુ થયું. હવે બીજો કોઈ બાળક હોય તો ડરી જાય કે ભાઈ મારી એક જ વ્યક્તિ હતી આખી દુનિયામાં, ને એ બી મરી ગઈ. પણ આમને સાધુઓનો આશીર્વાદ મળ્યો હતો, એટલે ડર્યા નહીં. એમને પોઝિટિવ વિચાર્યું કે ભાઈ જે થયું એ સારું થયું, ભગવાને આવું જ વિચાર્યું હશે. અને પોતે પછી ચાલી નીકળ્યા એ જગ્યાએથી, જંગલમાં ગયા, અને ભગવાનનું નામ કન્ટિન્યુઅસ લેવા મળ્યા. અને એમનો એ વખતે સાક્ષાત્કાર પણ થયો, ટેમ્પરરી સાક્ષાત્કાર. ભગવાને કીધું કે ભાઈ દર્શન આપ્યા, અને ભગવાન તરત અદૃશ્ય થઈ ગયા. નારદજી રડવા મળ્યા કે કેમ અદૃશ્ય થઈ ગયા? એટલે કે તારું જે અત્યારનું શરીર છે, જે અવસ્થા છે, એમાં તારો સ્વીકાર હું ન કરી શકું, અને મૃત્યુ પછી ચોક્કસ મારી પ્રાપ્તિ થશે. અને પછી નારદજી જયારે મૃત્યુ પામે છે એ જન્મમાં, ત્યારે પછી એમને જે શરીર મળે છે એ નારદજીનું શરીર મળે છે. એટલે ભગવાનના ભક્તોની કૃપાની કેટલી બધી ફાયદો છે, એટલે એનાથી આપણને ખબર પડે છે. તો એ જે યોગ છે એ ઉચ્ચતમ યોગ છે. એટલે આ કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, એ બધાનું અંતિમ લક્ષ્ય શું છે? તો ભક્તિ છે. જો એ યોગને જ આપણે ફોકસ માનીને બેસી રહીએ તો શું થાય કે આપણું ફોલ ડાઉન થવાના ફૂલ ચાન્સ છે. ઘણા મોટા મોટા યોગી હોય, ધ્યાન કરતા હોય, યોગ કરતા હોય, ખૂબ શક્તિ હોય, અણુમાં, લઘીમાં, એ બધી શક્તિ છે. શરીરને ગમે તેટલું ઊંચું ઉઠાવી શકે, કે પછી નાનામાં નાના થઈ શકે, પરકાયા પ્રવેશ કરી શકે, બહુ બધા જાતની યોગમાં શક્તિઓ છે, બરાબર? તે બધી શક્તિઓ હોય, પણ પછી અલ્ટિમેટલી એમનું ફોલ ડાઉન થાય. ઇવન ઘણા વર્ષો ઉચ્ચ ગ્રહમાં રહી અને પછી એમને એમ થાય કે અહીંયા બહુ આનંદ નથી, ભગવાનની બ્રહ્મ જ્યોતિમાં મળવાનો પ્રયત્ન કરે, મળે ખરા, તો પણ એમને પાછા આવવાની ઈચ્છા થાય. અને અહીંયા આવીને પાછા પેલા સમાજ સેવાના કામ ને એ બધામાં ભગવાન એ બધામાં અટવાઈ જાય. પણ ભક્તિ યોગ સુધી પહોંચે માણસ, તો એને પોતાનો પર્પસ ખબર પડે, then he will be always connected to the Lord. તો બધા યોગો છે એ ભક્તિ યોગના લક્ષ્યની પ્રાપ્તિ માટે છે. બોધ શું લેવાનો છે કે જે આપણે પરિપ્રશ્નો કરીએ, પૂછપરછ કરીએ, એ કર્મના યોગના સૌથી મૂળભૂત પ્રકારની સેવાનો પ્રારંભ છે. અને ભગવાન માટે ફૂલો લાવીએ, મંદિરની સફાઈ કરીએ. મંદિરની સફાઈ, આપણા ઘરની બહારનું મંદિર હોય એની સફાઈ કરીએ, આપણા ઘરમાં જે મંદિર હોય એની પણ સફાઈ કરીએ, મંદિર માટે દાન કરીએ. અભ્યાસ કરતી વખતે આપણે જે જ્ઞાનીઓ હોય, ભગવાનનું જેની પાસે જ્ઞાન હોય, અને હવે તો આજના જમાનામાં સમજો કોરોના છે, કોઈ મળે નહીં, આ છે તે છે, તો આપણા ઘરમાં તો પ્રભુપાદના પુસ્તક છે જ, યુ કેન રીડ ઇટ. અને આપણને એવું જ લાગે કે પ્રભુપાદ જ આપણી બાજુમાં બેઠા છે અને આપણને સમજાવે છે. ઇવન પ્રભુપાદે એવું કીધું છે કે માય બુક્સ આર માય સમાધિસ. એટલે એ બધી એમની એક્સ્ટસી છે. ભગવાન પોતે બાજુમાં આવીને હાથ મૂકીને લખાવડાયેલી છે. એટલો કરંટ લાગે એમનું. આપણે આ બુક ખોલીએ તો એવું લાગે ધક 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 ધક. શું? હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ, એવું તમને લાઈને લાઈને વંચાય. એટલે that gives direct current to us. ઓકે, તો આ બધું કામ છે એ કરતી વખતે આપણને ધીમે ધીમે સમજ પડે કે આપણે શરીર નથી, પરમાત્મા આપણા હૃદયમાં રહે છે, અને આપણને એની અનુભૂતિ થઈ શકે છે. તો કૃષ્ણને જે સમર્પિત કરે, ભક્ત બને, એ સર્વોચ્ચ યોગાભ્યાસ છે.
અને ભક્તિ યોગને બુદ્ધિ યોગ પણ કહેવામાં આવે છે, કારણ કે બધા યોગમાં શ્રેષ્ઠ છે. સર્વયોગીમાંથી જે યોગ હવે ભગવાન કન્ક્લુડ કરે છે, આ બધા યોગની બધી યમ નિયમ આસન ધ્યાન ધારણા સમાધિ બધું કીધા પછી અર્જુને પ્રશ્ન પૂછી લીધા પછી કે ભાઈ આ તો બહુ અઘરું છે, હવે ભગવાન કહે છે સર્વયોગીઓમાં જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે. જો તમે સાંભળો, મારું પારાયણ, મારું ચિંતન, મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે, બધામાં સર્વોચ્ચ છે, બધા યોગ કરતા શ્રેષ્ઠ છે. આ જ મારો મત છે. ધીસ ઇઝ માય ઓપિનિયન. બરાબર? આગળ એવું નહીં વિચારવાનું લાઈક બીજા લોકો કહેતા હોય ને તમારા ભગવાન તો બહુ અહંકારી છે, બધું મારું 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 કરે છે. આપણી પવિત્રતા માટે કહે છે ભાઈ, જેટલી વાર વાંચીએ, જેટલી વાર સાંભળીએ, જેટલી વાર કોન્ટેમ્પલેટ એટલે વિચારીએ, તો એટલી વાર આપણું પવિત્રીકરણ થાય. ભગવાન પોતે કહે છે, રાઈટ? તો આ પ્રમાણે યોગ શું છે? એ એક આધ્યાત્મિક અભ્યાસ છે. અને અભ્યાસ કેવી રીતે થાય, આપણે જે પ્રેક્ટિકલ સાંભળ્યો એના હવે બેસિસ કહી દઈએ કે વાય આમ એમ જ કીધા કરીએ છીએ આપણે કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રના જપ કરવાના એ મોટામાં મોટો યજ્ઞ છે. શું કામ કહીએ છીએ? તો શ્રીમદ ભાગવતમના 12મા ખંડમાં 3જા અધ્યાયમાં 52ના શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે કૃતે યધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મુખૈ દ્વાપરે ચર્યાયામ કલૌ તદ ધરી કીર્તનાથ. તો સત્યયુગમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું, કારણ કે આયુષ્ય કેટલું હોય? 1 લાખ વર્ષ હોય સત્યયુગમાં. કરદમ મુનિએ 10,000 વર્ષ તપ કર્યું અને ભગવાન પ્રસન્ન થયા. સત્યયુગમાં પોસિબલ છે, તમારી પાસે ટાઈમ છે ને, then you can do it. ધ્યાન કરી શકાય. દ્વાપર યુગમાં શું? તો મંદિરમાં પૂજન કરો તો ભગવાન ખુશ થઈ જાય, તમને ભગવાન મળી શકે દ્વાપરમાં. ત્રેતા યુગમાં શું કરી શકાય? યજ્ઞ કરી શકાય, રાઈટ? યજ્ઞ કરો તો ભગવાન ખુશ થાય. પણ કલિયુગમાં ભગવાન પોતે આવીને કહી ગયા છે, આ 12મા અધ્યાયમાં શ્રીમદ ભાગવતમ જે ભગવાનનો પુસ્તક અવતાર કહેવામાં આવે છે, એમાં પણ લખ્યું છે કલિયુગમાં શું? કીર્તનાથ. ખુદ ચૈતન્ય ભગવાન આયા, ચૈતન્ય પ્રભુ આયા અને એમને કીધું કે ભગવાનના પવિત્ર નામોનો જપ કરો. આપણે નક્કી કરવાનું છે કે આપણે સીડી ચડીને જવું છે 12મા માળે કે આપણે લિફ્ટમાં જવું છે. ઓકે, દેટ ઇઝ અવર જોબ. મંત્ર શું છે? મનની મુક્તિ, એ મંત્ર કહે છે. અને પ્રભુપાદ આયા જે એમના સેનાપતિ હતા અને કીધું તું ચૈતન્ય મહાપ્રભુએ કે વિશ્વના ગામે ગામ નગર નગરમાં હરે કૃષ્ણ સંકીર્તનનો પ્રારંભ થશે, મારો સેનાપતિ આવશે 500 વર્ષ પછી. અને એમને આયા અને ખાલી એ 10 થી 12 વર્ષના ગાળામાં, એ બી 70 વર્ષ પછીના ટાઈમ. એટલે તમે વિચારો, આજે 70 વર્ષ પછી માણસ એમ વિચારતો હોય કે આજે કે કાલે ક્યારે વિકેટ પડી જશે મારી, હે ને? અને બહાર નીકળતા બી વિચારતો હોય કોરોના લાગશે, આજે તે જે. પ્રભુપાદ એ વખતે 2 હાર્ટ એટેક રસ્તામાં આવ્યા તોય અમેરિકા ગયા તમારા ને મારા માટે. અને ત્યાં આગળથી એમને જે પ્રચાર કર્યો, પોતાનું જીવન સમર્પિત કર્યું, તો આપણને આ મહામંત્ર મળી શક્યો છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જે સંકીર્તન છે ચારે બાજુ ફેલાયેલું છે, એના શાસ્ત્રીય સંદર્ભો છે. એટલે ક્યાં લખ્યું છે કે ભાઈ ક્યાંથી આવ્યું? આ તો કોઈએ ઉપસાઈ કાઢેલું છે? કારણ કે ઘણા લોકો આજકાલ મંત્રો બી ઉપસાઈ કાઢે છે, નવા નવા ભગવાનો દેવી દેવતાઓ બી શોધી કાઢે છે. તો આ એવું નથી. નારાયણ સંહિતામાં લખ્યું છે, દ્વાપરે જનૈર વિષ્ણુ પરિચર્યતે તું કેવલૌ કલૌ તૌ નામ મત્રેય પૂજ્યતે ભગવાન હરિ. કળિયુગમાં લોકોએ ભગવાનના પવિત્ર નામનો જપ કરવો જોઈએ. આ નારાયણ સંહિતા છે. કલી સંતરણ ઉપનિષદ છે. ઉપનિષદો એટલે આધારભૂત છે, રાઈટ? હરે કૃષ્ણના જપ કરવા. ઇતિ 16 નામ એટલે 16 નામ એટલે 16 અક્ષરો. આ જે 16 અક્ષરો છે, કલી કલ્મસ નાશનમ એટલે કલિયુગની જે કલ્મસ છે, કલિયુગનો જે પ્રભાવ છે એનો નાશ કરે છે. નાતઃ પરતરો પાય સર્વ વેદેશુ દૃશ્યતે એટલે બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે હરે કૃષ્ણના જાપ કરતા કોઈ પણ વધુ ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. આનાથી વધારે સારી કોઈ વસ્તુ જ નથી, રાઈટ? નેક્સ્ટ ચૈતન્ય ચરિતામૃત આદિ લીલામાં કહે છે કે હરેર નામ એવ કેવલમ કલૌ નાસ્તેવ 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 3 વાર કીધું છે. નાસ્તેવ એવ ગતિરન્યથા. શું કહે છે? ઝઘડા અને દંભના આ યુગમાં મુક્તિનો એકમાત્ર માધ્યમ ભગવાનના પવિત્ર નામનો જાપ છે. બીજો કોઈ રસ્તો નથી. 1 વાર, બીજો કોઈ રસ્તો નથી બીજી વાર, અને બીજો કોઈ રસ્તો નથી ત્રીજી વાર. 3 વાર કીધેલું છે. ત્રીજું શ્રીમદ ભાગવત પુરાણનો જ રેફરન્સ અગેન. કલેર્દોના નિધે રાજન અસ્તિ હે એકો મહાગુણા કીર્તનેદ એવ કને સ્યાહા મુક્ત સંગઈ પરવીર વ્રજે. એટલે સુખદેવ ગોસ્વામી કહે છે કે હે મારા પ્રિય રાજા, કોને કહે છે? પરીક્ષિત રાજાને. કે કળિયુગ બહુ દોષોથી ભરેલો છે, બહુ પ્રોબ્લેમ છે કળિયુગમાં. કળિયુગ જેવો ખરાબ ટાઈમ એકે નથી, રાઈટ? પણ કળિયુગમાં એક બહુ સારી વસ્તુ છે. આપણે બધા કળિયુગમાં આયા નસીબદાર છીએ. ઇવન દેવતાઓ બી એવું વિચારે કે ધરતી પર જન્મ લેવો
અને કલિયુગમાં જન્મ લેવો, બીજા સમયમાં નહીં. કેમ? તો કે કલિયુગમાં રસ્તો સ્ટ્રેટ કરી નાખ્યો. બહુ જ અઘરા રસ્તામાંથી કલિયુગમાં એક જ રસ્તો કીધો કે તે છે કે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાથી જ વ્યક્તિ ભૌતિક બંધનમાંથી મુક્ત થઈ શકે છે અને ભગવાનના ધામમાં પાછો જઈ શકે છે. દેવતાઓ બી સ્વર્ગમાંથી કે ત્યાંથી પાછા નથી જઈ શકતા, કારણ કે એ બધી ભોગ ભૂમિ છે, ત્યાં ભોગ જ કરી શકાય. ધરતી પર આવે તો જ થાય. ધરતી પર બી ક્યારે આવવાનું? જ્યારે બહુ ફાસ્ટ પ્રોસેસ એપ્લિકેબલ હોય ત્યારે. તો એ કહે છે શાસ્ત્રી સંદર્ભોમાં. પછી ભગવદ્ ગીતામાં કીધું છે 10મા અધ્યાયના 25મા શ્લોકમાં આવશે, યજ્ઞ નામ જપ યજ્ઞો અસ્મિ. બધા યજ્ઞોમાં હું કોણ છું? પવિત્ર નામનો જાપ છું, બીજું કાંઈ નહીં. પ્રભુપાદનો ફોટો છે. જપ કરતી વખતે શું કરવું? કોમન ગાઈડલાઇન્સ કે જપ શરૂ કરતા પહેલા પંચતત્વ મંત્રનો જપ કરવો. 2-3 દિવસ કરશો ને તો યાદ રહી જશે, કંઈ બહુ અઘરું નથી. એક માતાજી પૂછતા હતા ને કે ના કરીએ તો ચાલે. મેં જયારે પહેલી વાર ચાલુ કર્યું ને તોય મેં એવું જ વિચાર્યું કે આ તો બહુ અઘરું છે, આપણે એના વગર કરીએ તો શું વાંધો છે? એવું હોય તો 2-3 વાર છે ને ટોપ ઉપર આપણે હરે કૃષ્ણ મંત્રનો જાપ કરી લઈશું. ના, પણ એવું નહીં. શરૂ કરતા પહેલા શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. આજે એમના 5 મુખ્ય એમના સાગરીતો લઈને આવ્યા ને. આ જેવા તેવા એમના સાગરીતો નથી. ચૈતન્ય મહાપ્રભુના સાથે જે છે નિત્યાનંદ પ્રભુ એ ખુદ બલરામ પ્રભુ છે. લાઈક આપણે અદ્વૈત પ્રભુ છે એ સદાશિવ અને મહાવિષ્ણુનો સંગમ છે. શિવજી ખુદ અને મહાવિષ્ણુ. એટલે આ બધા નામ લઈએ ને આપણે તો એનાથી શું થાય કે આપણા જે ઓફેન્સ હોય ધીમે ધીમે ઓછા થતા જાય. અપરાધો જે જપ કરતા કરતા થાય, અમુક અપરાધો તમને ખબર ના, તમારા મનમાં તું તો કોઈ અપરાધ કરતો જ નથી, પણ કંઈક ને કંઈક થઈ જાય તો એની માફી મળી જાય, શુદ્ધિ થાય. તો આ મંત્ર છે. હું બોલી ગયો છું અને આઈ થિંક સ્લાઇડમાં બી છે, એટલે તમને સર્ક્યુલેટ બી થશે. અને આ જે 5 જે છે એ પંચ મહાતત્વ કહેવાય છે. જપ કરતી વખતે શું કરવું? સંભળાય એવો જપ કરવાનો. આ એક મોટામાં મોટી ગેરધારણા લોકોમાં હોય છે. જપ એટલે એવી રીતે કરવાના ને કે કોઈને ખબર ના પડે આજુબાજુ વાળાને શું કરે છે, બહુ સિક્રેટ છે. બીજી વાત, હવે આજુબાજુને ખબર ના પડે તો વાત બરાબર છે, એમ કરતા કરતા આપણાને ખબર ના પડે. અને મનમાં કરો ને એટલે એ પાછું પેલું ધ્યાન જેવું થઈ ગયું. મન ક્યાંય ભટકતું હોય, તમે બોલો એટલે પહેલા તો આપણી જીભ એમાં કામમાં લાગી જાય, પછી સાંભળો એટલે કાન બી એમાં કામમાં લાગે, રાઈટ? અને માળા હાથમાં હોય તો સ્પર્શેન્દ્રિય બી એમાં કામમાં લાગી જાય. એટલે ત્રણ ઇન્દ્રિયો તો મેજર રીતે આવી જાય અંદર. સંભળાય તેવી રીતે જાપ કરવો બહુ જરૂરી છે. એટલે આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. દરેક નામનો સ્પષ્ટ રીતે ઉચ્ચાર કરવો. એટલે આખું બોલીએ ને એમાં પછી અડધું ખવાઈ જતું હોય, કૃષ્ણ હરે રામ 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 હરે, એટલે એમાં 2-3 વસ્તુ ખવાઈ ગઈ તો ના ચાલે. સ્પષ્ટ ઉચ્ચાર કરવાનો અને કોઈ ઉતાવળ કરવી નહીં, મહેરબાની કરી. થતા હોય ક્યારેક કોઈને બહુ વધારે વાર થાય, એમાં એક ભાઈને તો બહુ વાર 26 મિનિટ થતી. એટલે મેં આ સાંભળેલું છે, એક મોટા ભક્ત પાસે સાંભળેલું છે. તો એ વ્યક્તિ આવીને કે કેટલી વાર થવી જોઈએ, એ ભક્તને પૂછ્યું. એ ભક્ત કે 7 મિનિટ બી કોઈને થાય, 12 મિનિટ બી થાય, ડિપેન્ડ છે કે ના, કે એક્ઝેક્ટ કહો કે. એટલે ભક્ત થોડા મજાકિયા હતા. તો કે 7.56 મિનિટ ને 23 ઉપર કલા આવે કે એટલામાં થવી જોઈએ. તો આ બધામાં નહીં પડવાનું, બહુ બધું એવું બધું વિચારવાનું નહીં, પણ એટલું યાદ રાખવાનું કે ઉચ્ચાર સ્પષ્ટ થાય. પછી બને એટલું આદર, ભક્તિની એકાગ્રતા ડેવલપ કરવાની. આપણે કરતા હોઈએ ને ધીમે ધીમે થાય. આપણે ધીમે ધીમે આપણને એવું થાય કે ભગવાને કેવું સરસ આપણને આપણા સુધી પહોંચાડી દીધું. નહીં તો અત્યારે બેઠા બેઠા કોરોના કાળમાં ક્યાંય મંદિરમાં જવાના નહીં, ક્યાંય કંઈ સાંભળવાના નહીં, તોય ભગવાનની કૃપાથી આપણે અહીંયા આગળ આવી ગયા અને આ સરસ ભગવદ્ ગીતાનો લાભ મળે છે. તો એક આદર અને ગ્રેટફુલનેસ જેને કહેવાય ને એ પ્રગટ થવી જોઈએ. ભક્તિ બી આવે ને એકાગ્રતા બી આવે ધીમે ધીમે. જો આ કેવું સરસ આ 3 જણા શીખી રહ્યા છે. પછી કોઈ પણ જગ્યાએ બેસીને કરી શકાય. બેસીને પછી ઊંઘ આવે ક્યારેક, ઘણી વાર આપણે મંગલા આરતીમાં ઉઠ્યા હોઈએ અથવા તો ક્યારેક ઊંઘ પૂરી ના થઈ, ઊંઘ આવે તો ઊભા થઈને ચાલતા ચાલતા કરી શકાય. એવું નહીં કે ના થાય. પછી કોઈ એવું કહે કે ના ઈસ્ટમાં કે નોર્થમાં જ કરીને કરવાના. આ મહામંત્ર છે ભાઈ, આ મંત્ર નથી. મંત્રોમાંનો બી મહાનમાં મહાન મંત્ર છે. આમાં આ બધું લાગી પડતું નથી. આ ભાઈ જુઓ કેવા બેઠા છે, જંગલમાં નીચે બેસીને કરે છે. એટલે કોઈ પણ દિશામાં કરો, ચાલતા ચાલતા કરો, ઊંઘ આવે તો બેસીને કરો તો બેસ્ટ છે. પણ બેસીને ના થાય તો ચાલીને બી કરી શકો. તમે કોઈ પણ સમયે જપ કરી શકો. એવું નથી. પેલા માતાજી પ્રશ્ન પૂછતા હતા કે મને તો સાંજે જ ટાઈમ મળે તો શું કરું? તો સાંજે કરો. ઓકે, ઓલ રાઈટ. વહેલી સવારે કરો બ્રહ્મ મુહૂર્તમાં તો બેસ્ટ છે. અને એ બધું આપણે કહેવાની જરૂર નથી. આપણે કરીએ ને ત્યારે જ આપણને ખબર પડે. સવારમાં ઉઠો તમે, નાઈ ધોઈને સરસ ઘરે સંસાર દાવા નલ્યો કે લીડ તમે ગાઓ સરસ પ્રેમ સાથે, પછી માળા કરવા બેસો, સરસ માળા થાય. એટલે ટાઈમની બેનિફિટ તો છે જ, પણ ના મળે કંઈક કષ્ટ હોય જ્યારે બી કરો. કોઈ મારા એક ફ્રેન્ડ છે, રોજ 16 માળા કરે છે. એમને જતા આવતા રોજ 45 મિનિટ જતા થાય કંપનીની બસમાં, અને 45 મિનિટ આવતા થાય. તો કે મને જતી વખતે 8 માળા કરું ને
આવતી વખતે 8 માળા કરું. એટલે 45 મિનિટ બસની પ્લસ બસ સુધી પહોંચવા માટેનો ટાઈમ, ચાલીને પછી બસથી ઘરે પહોંચે એનો ટાઈમ, એમાં એનો 16 માળા થાય. જેટલી થાય એટલી એક એક કરીને ચાલુ કરવાની છે આપણે. એક માળા સવાર આપણે વહેલા આવીએ છીએ, અહીંયા આગળ 30 જણા વહેલા આવે છે, બહુ મોટી વાત છે. ધીમે ધીમે કરીને તમે ના આવી શકતા હો તો ઘરે પણ આપણે આ કરો. આ લેક્ચર પતી જાય પછી બી બેસીને કરો. જપ વખતે શું કરવું? ઘણા લોકો કે નાઈને જ કરાય, બહાર જઈને આવ્યા પછી ના કરાય. સ્નાન કરતા પહેલા અથવા પછી ગમે ત્યારે કરી શકાય ભાઈ, કોઈ પ્રોબ્લેમ નથી. પછી ગણતરી રાખવી કે ના રાખવી, કોઈ કે આંગળીથી કરું તો ના ચાલે, પણ એમાં કરી શકાય ને, કેમ ના કરી શકાય? પણ તમને પછી ગણતરી રહેવી જોઈએ. પેલી માળા લઈએ ને તો પછી ગણતરીની ચિંતા જ નહીં. 108 એની મેળક થઈ જાય એટલે ખબર પડે કે માળા થઈ ગઈ. ગણતરી રાખીને કરીએ ને તો ધીમે ધીમે ટાર્ગેટ બી વધારી શકીએ કે આજે 1 થઈ, કાલ 2 થઈ, 11 આવે છે તો મારે તો વધારે કરવી છે માળા. મોટા ભાગે મંદિરમાં લોકો 11 દિવસે 25 માળા કરતા જ હોય, મિનિમમ 25. બાકી વૃંદાવનમાં તો હું ગયેલો તો સવારના ક્લાસ થાય. વૃંદાવનમાં ઇસ્કોનનું મંદિર છે, એમાં એના પછી ક્લાસ થાય. ક્લાસમાં તો અમુક લોકો આવ્યા હતા તો એ લોકો કે અમે તો રોજની 64 જ કરીએ છીએ. 108 કરવા વાળા ઘણા છે ને ભાઈ. એટલે શરૂઆતમાં એવું લાગે કે ના થાય. તમે 1 માળાથી ચાલુ કરો, બસ. પહેલું પગથિયું બહુ ઇમ્પોર્ટન્ટ છે. બહુ દૂરનું વિચારવું નહીં. જપ વખતે શું ના કરવું? તો અડધા જપ નહીં કરવાના. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 એવું બધું નહીં. આખો મંત્ર 16 નો જે કીધો છે શાસ્ત્રમાં, જે ચૈતન્ય મહાપ્રભુએ કીધો છે એ જ બોલવાનો. પોતાની રીતે કોઈ હોશિયારી વાપરીને ચેડા નહીં કરવાના, બરાબર? જપ વખતે શું ના કરવું? કૃષ્ણના માલાના, કૃષ્ણના પર જપ ન કરવો જોઈએ. કોઈ જાપ માલાના. અચ્છા, આ જે મોટો મણકો છે ને એની ઉપર જપ નહીં કરવાનો ભાઈ. એ આવે ને એટલે માળા ફેરવી કાઢવાની અને બીજી સાઈડથી ચાલુ કરી દેવાનું. અને માળા છે ને મોટે ભાગે બનાવી બી એવી હોય છે કે એક બાજુ નાનો મણકો હોય ને એક બાજુ મોટો મણકો હોય. એટલે જો તમે રેગ્યુલર એક રીતે કરો તો ખબર પડે કે મારી જયારે એકી વાળી માળા આવે છે, એકી એટલે 1 3 5 7, ત્યારે નાનો મણકો આવે છે, અને બેકી વાળી આવે છે ત્યારે મોટો આવે છે. વાઇસે વર્સા બી હોય કોઈને, પણ માળા ફેરવી કાઢવાની જયારે પૂરી થાય ત્યારે. આ મણકો વટાવો નહીં, એટલે આપણું માઇન્ડ બી એવો જાગૃત રહે. નહીં તો ઘણી વાર શું મિકેનિકલી થતું હોય ભાઈ. ઘણી વાર આમ મોબાઈલ હાથમાં પકડ્યો હોય, મોબાઈલ જોતા જોતા જપ કરો કે ચોપડી વાંચતા કરો, ટીવી જોતા કરો, એ બધા ન કરવા જોઈએ. વાતો કરતા કરતા યુ શુડ એવોઇડ ધેટ. જપ કરવાના લાભ શું છે? બધી પાપની પ્રક્રિયાઓથી. પેલા ભાઈ નતા કહેતા કે મારા બાળપણથી મારા ઘરમાં જો નોનવેજ ખાતા હોય તો શું? ઠીક છે, ખાતા હતા ને. ઇવન આ બધા પ્રભુપાદના શિષ્યો, જે પ્રભુપાદ 10,000 શિષ્યો બનાવીને લઈ આવ્યા હતા ફોરેનમાંથી, એ બધા નહીં તો બેકગ્રાઉન્ડ તો જબરજસ્ત ખરાબ હતું. એમના બેકગ્રાઉન્ડમાં 4 જે કહેવાય ખરાબ વસ્તુઓ, માંસાહાર, મદિરાપાન, વ્યભિચાર, જુગાર, એ બધું રમાતું હતું. પણ એ આવ્યા અને એમને આ પ્રક્રિયા લીધી અને અત્યારે તમે જુઓ કેટલા પવિત્ર. તમે જુઓ તો ઘણા જોઈને જ લાગે કે ભગવાનના મોટા ભક્ત છે. બધી ખરાબ ટેવોમાંથી નીકળી શકાય. તમે અત્યારે કોઈ બી ટેવ હોય ચિંતા કરવાની નહીં. તમને એમ લાગે કે મારામાં ખરાબ આદત છે, ફલાણી ખરાબ થવા લાગે, ડોન્ટ વરી, સ્ટાર્ટ. આ વસ્તુ સ્ટાર્ટ કરશો ને એટલે ઓટોમેટિકલી બીજી બધી એના ટાઈમે છૂટતી જશે. સો ડોન્ટ વરી. તમને એવું લાગે કે મારામાં પ્રોબ્લેમ છે, પછી સ્ટ્રેસથી અને અસ્વસ્થતાથી સ્વતંત્રતા મળે. કેવા મસ્ત કીર્તન કરે છે જુઓ. હરે કૃષ્ણ. ઓકે, સાચામાં સાચું સુખ આ જ છે અને પછી મોક્ષ પણ આ જ છે. હરે કૃષ્ણ. ઓકે, 15 મિનિટ્સ મોર, સોરી. તો આ રીતે આ 6થો અધ્યાય પૂરો થાય છે. પહેલા 9 શ્લોકમાં યોગમાં કેવી રીતે આગળ વધવું, અષ્ટાંગ યોગના અભ્યાસના સ્તર પર કેવું ધ્યાન આપવું, 32મા શ્લોકથી મનને કેમ નિયંત્રણ કરવું, 33 થી 36મા શ્લોકમાં જોયું. અસફળ યોગીનું ગંતવ્ય શું હોય તો એ 37 થી 45માં. અને ભક્તિ યોગ સર્વેચ્છ છે એ છેલ્લા 2 શ્લોકમાં ભગવાનના પોતાના મુખે સાંભળ્યું આપણે. ઓકે, હરે કૃષ્ણ. થેન્ક યુ એવરીબડી. તો આ આપણું ચેપ્ટર પૂરું થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ આનંદ આવે છે ખરેખર. હરે કૃષ્ણ માતાજી. ઓલ ગ્લોરીઝ ટુ સીધા પ્રભુપાદ.